સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટી ગાંધીનગર અને ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી અમદાવાદના સંયુક્ત ઉપક્રમે આજના આ ફેકલ્ટી ડેવલપમેન્ટ પ્રોગ્રામના દિવસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત ને ઇન્ટ્રોડ્યુસ કરતા હું ખૂબ જ ગર્વની લાગણી અનુભવું છું. આજે આપણી સાથે જે એક્સપર્ટ જોડાયેલા છે ડોક્ટર નિશિતા બક્ષી મેડમ એમએસસી ફૂડ અને ન્યુટ્રિશનમાં એમને પોતાની ડિગ્રી હાસિલ કરેલી છે અને તેઓ 2009 થી રજિસ્ટર્ડ ડાયટિશિયન તરીકે પોતાની સર્વિસ છે એ આપી રહ્યા છે અને તેમને ફૂડ અને ન્યુટ્રિશનની અંદર પીએચડી ની ડિગ્રી ડોક્ટરેટની ડિગ્રી મેળવેલી છે. તેઓ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટ હોમ સાયન્સ ડિપાર્ટમેન્ટ, સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટી અને ચિલ્ડ્રન યુનિવર્સિટી સાથે આસિસ્ટન્ટ પ્રોફેસર અને વિઝિટિંગ ફેકલ્ટી તરીકે જોડાયેલા છે અને ફૂડ અને ન્યુટ્રિશનની અંદર છેલ્લા કેટલાય વર્ષોથી પોતાની ફ્રીલાન્સ તરીકે કન્સલ્ટન્સીની સર્વિસ પણ આપી રહ્યા છે. તો હું મેડમને વિનંતી કરીશ કે તે આજનું સેશન શરૂ કરે. નિશિતા બક્ષી મેડમ. થેન્ક યુ મેડમ. આપ સૌને મારા નમસ્કાર. સૌપ્રથમ તો સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટી ગાંધીનગર અને જીટીયુ દ્વારા આયોજિત જે આ એક વીકનો ફેકલ્ટી ડેવલપમેન્ટ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે અને એના અંતર્ગત મને અહીંયા આમંત્રિત કરી અને લેક્ચર આપવા બદલ હું સૌપ્રથમ તો સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીના માનનીય વાઇસ ચાન્સેલર શ્રી ડોક્ટર અર્જુનસિંહ રાણા સરનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. થેન્ક યુ સો મચ સર કે આપે મને અહીંયા આમંત્રિત કરી અને કાર્યક્રમનું યોગ્ય સંકલન કરી અને મને સંપૂર્ણ માર્ગદર્શન આપનાર સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીના ડિપાર્ટમેન્ટ ઓફ એડવેન્ચર સ્પોર્ટ્સના આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર યજુવેન્દ્રસિંહ જેઠવા સરનો પણ સર હું આપનો આભાર વ્યક્ત કરું છું. થેન્ક યુ સો મચ. સુધીર કુમાર શર્મા સર, થેન્ક યુ સો મચ સર ફોર યોર કોઓપરેશન, કોન્સ્ટન્ટ કોઓપરેશન. તો અને સર્વે અહીંયા ઉપસ્થિત જેટલા પણ પાર્ટિસિપન્ટ્સ છે આપ સૌને પણ હું ખૂબ ખૂબ આવકારું છું અને આશા રાખું છું કે આજનું મારું સેશન છે એમાંથી થોડું કંઈ પણ તમને લોકોને લાભકારી નીવડે. તો મારું સેશન શરૂ કરું છું. મારી સ્ક્રીન શેર કરું છું. આપણે શરૂ કરીએ. સૌ પ્રથમ તો જે મારો આજનો ટોપિક છે, ઇમ્પોર્ટન્સ ઓફ ધ ડાયટ ફોર કોલેજ સ્ટુડન્ટ્સ એન્ડ સ્પોર્ટ્સ પર્સન. તો આપણે એની અંદર જોઈએ તો સૌ પ્રથમ આપણે પોષણ શું છે એના વિશેનો ખ્યાલ લેવાનો છે. તો આની પહેલાના પણ લેક્ચરમાં મેં થોડી વાત કરી હતી એ પ્રમાણે ઇમ્પોર્ટન્સ ઓફ ન્યુટ્રિશન. પોષણનું શું મહત્વ છે? તો કોઈ પણ વ્યક્તિના જીવનમાં ખોરાક એ ખૂબ મહત્વનું સ્થાન ધરાવે છે. એ પછી કોઈ પણ વ્યક્તિ હોય, એ નાનામાં નાનો મજૂર હોય અથવા તો રમતગમતનો ખેલાડી હોય કે ઓફિસના ડેસ્ક ઉપર બેસીને કામ કરતી વ્યક્તિ હોય, દરેકને પોતાને આહારની અને એના પોષણની પણ જરૂર પડે છે. શેના માટે? તો કે શરીર શેનાથી ચાલે છે? શક્તિથી ચાલે છે. શરીરને શક્તિ શેમાંથી મળે છે? તો કે ખોરાકમાંથી મળે છે. તો આ તમામ વસ્તુને સાંકળી લેવા માટે થઈને ખોરાક એ આપણા જીવનનું બહુ જ મહત્વનું અંગ છે. ત્યાર પછી આપણે જોઈએ તો સમતોલ આહાર. આપણે જે ખોરાક લઈએ છીએ એ સમતોલ કેવી રીતે બનાવી શકાય? તો જેની અંદર તમામ પ્રકારના પોષક તત્વો જે છે એનો સમાવેશ થઈ જાય, જેમ કે પ્રોટીન છે, કાર્બોહાઈડ્રેટ છે, ફેટ છે, દરેક પ્રકારના તમામ વિટામિન્સ છે અને મિનરલ્સ અને સાથે સાથે પાણી. રમત ગમતના ખેલાડીઓ માટે આ શબ્દ બહુ મહત્વનો છે, પાણી તો હોવું જ જોઈએ. તો આ તમામ વસ્તુને સાંકળીને એક થાળીની અંદર જે પીરસવામાં આવે છે એવા પ્રકારનું સમતોલ આહારની થાળી, એને આપણે બેલેન્સ્ડ ડાયટ, સમતોલ આહાર તરીકે ઓળખાવી શકાય છે. અહીંયા તમે લોકો જોઈ શકો છો, આની પહેલાના વેબિનારમાં પણ મેં આના વિશે ફૂડ પિરામિડ વિશે વાત કરી હતી. આને ફૂડ પિરામિડ તરીકે ઓળખવામાં આવે છે. તો જ્યારે આપણે ડાયટ પ્લાનિંગ શીખવું હોય, ડાયટ પ્લાન આપણા માટે પણ કરવું હોય, તો આ શરૂઆતની જે કોઈ પણ સ્લાઇડ્સમાં હું થોડી સમજૂતી આપું છું એને સમજવું ખૂબ જરૂરી છે. ફૂડ પિરામિડમાં આપણે ઉપરથી શરૂ કરવા કરતાં નીચેથી શરૂ કરવાનું છે. બેઝ લાઇનમાં તમે જોશો તો તમને બધી જ અનાજ અને ધાન્ય એની પ્રોડક્ટ્સ જોવા મળે છે. તો એ શું છે? તો એ અનાજ અને તમામ પ્રકારના ધાન્યોમાંથી બનતી વાનગીઓ છે. આપણે શાકાહારી અથવા તો ભારતીય લોકો છીએ, તો જેની અંદર રોટલી છે એનો મુખ્ય સમાવેશ થાય છે અનાજમાં. તો ઘઉં છે, ચોખા છે, બાજરો છે, જવ, જુવાર, આ તમામ વસ્તુઓને આપણે ધાન્યમાં સમાવેશ કરીએ, જેને આપણે સૌથી વધુ માત્રામાં આપણા દિવસ દરમિયાનમાં લેવાની છે. સમજવાની વસ્તુ એ છે કે ધાન્યોનો મેક્સિમમ આપણે ઉપયોગ કરવાનો છે.
ત્યાર પછીના પગથિયામાં આપણે ઉપર જોઈએ તો ફળો અને શાકભાજી. તમામ પ્રકારના ફળો અને શાકભાજી, લીલા પાંદડાવાળા શાકભાજીઓનો પણ આપણે રોજિંદા આહારની અંદર ઉપયોગ કરવાનો છે. જેમાં તમે જોઈ શકો છો કે ઋતુ પ્રમાણે મળતા તમામ પ્રકારના ફળો અને બધી જ શાકભાજીઓનો પણ એમાં સમાવેશ થઈ જવો જોઈએ. જેની અંદરથી મુખ્યત્વે આપણને ફાઈબર, વિટામિન્સ, મિનરલ્સ અને પાણી સારા એવા પ્રમાણમાં મળી જાય છે. ત્યાર પછીના ઉપરના સ્ટેપમાં તમે જોઈ શકો છો કે પ્રોટીનનો જેમાં સમાવેશ થાય છે એવા તમામ પ્રકારના ખાદ્ય પદાર્થો છે. ખાસ કરીને ડેરી પ્રોડક્ટ્સ, બધી દૂધ અને દૂધની બનાવટો, દૂધ, દહીં, ચીઝ, પનીર, છાશ, લસ્સી, અને જે લોકો માંસાહાર કરે છે એ લોકો માટે વ્હાઈટ મીટ, ફિશ, ચિકન, મટન, આ બધા ભરપૂર પ્રમાણમાં પ્રોટીન આપે એવા સ્ત્રોત છે. અને ત્યાર પછીનું સૌથી ઉપરના સ્ટેપમાં તમે અંતિમ સ્ટેપમાં જોશો તો બધી જ તમામ પ્રકારની ફેટ્સની બધી તમામ ચીજ વસ્તુઓ જોઈ શકાય છે. ખાસ કરીને તેલ, ઘી, માખણ. તેલમાં આજકાલ ઘણા બધા પ્રકારના તેલ જોઈ શકાય છે, જેમ કે કપાસિયાનું તેલ છે, સોયાબીનનું તેલ છે, મગફળીનું તેલ છે, જેની અંદરથી અલગ અલગ પ્રકારે આપણે ફેટના સોર્સિસ આપણા શરીર માટે ઉપયોગમાં લઈ શકીએ છીએ. તો ફેટ એવી વસ્તુ છે કે જેને આપણે નિગ્લેક્ટ નથી કરવાની, પણ એનો મર્યાદિત માત્રાની અંદર ઉપયોગ કરી શકાય છે. તો આ પ્રમાણેનો એક ફૂડ પિરામિડને ધ્યાનમાં રાખીને આપણે આપણા માટેનું રોજિંદા જીવનની અંદર આહાર આયોજન કરી શકીએ છીએ. હવે થોડું બ્રીફમાં સમજાવી આપું તો પ્રોટીન શું છે. તો કે પ્રોટીન એટલે કે ગ્રીકની અંદર એનો પહેલો મતલબ એવો થાય છે કે સૌ પ્રથમ હું એટલે કે પ્રોટીન જે છે એ આપણા શરીરનું બંધારણ કરે છે. આપણા શરીરના કોષની અંદરનું બંધારણ જે છે એ પ્રોટીન દ્વારા થાય છે. અને શરીરની અંદર કોઈ પણ પ્રકારનું ટ્રાન્સપોર્ટેશન કરવું, જેમ કે ઓક્સિજનનું વહન કરવાનું છે, હિમોગ્લોબિનનું વહન કરવાનું છે, કાર્બન ડાયોક્સાઇડ, શ્વાસોશ્વાસની પ્રક્રિયા છે, તો એમાં શ્વાસ ઉચ્છ્વાસમાં ઓક્સિજન અંદર લેવો અને કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢવા માટે પણ પ્રોટીન ખૂબ જ મહત્વનું કાર્ય કરે છે. એ સિવાયના પણ એના કાર્યોની અંદર જોઈએ તો તમામ પ્રકારનું શરીરની ઉર્જા માટે શરીરના મહત્વના અંગોને, ખાસ કરીને ત્વચા, નખ અને વાળ, આ તમામના બંધારણ માટે પણ પ્રોટીન બહુ જ જરૂરી છે. 1 ગ્રામ પ્રોટીન જે છે એ 4.1 કિલો કેલરી જે છે એ આપે છે. એના સોર્સ અહીંયા આગળ ફૂડ પિરામિડમાં પણ આપણે જોયા એ પ્રમાણે અહીંયા મેં મેન્શન કરેલા છે. આ તમામ પ્રકારના જે સોર્સિસના નામ આપ લોકો જોઈ શકો છો, અહીંયા વાંચી શકો છો. દાળ અને કઠોળ, દૂધ અને દૂધની બનાવટ, એગ, ફિશ, મીટ, સી ફૂડ્સ જે લોકો લઈ શકતા હોય છે એ લોકો માટે સી ફૂડ સારો સ્ત્રોત છે પ્રોટીન માટેનો. અને ત્યાર પછી જે નટ્સ અને ઓઇલ્સ, તમામ પ્રકારના તેલીબિયાઓ છે, શીંગ છે, ડ્રાય ફ્રૂટ્સની અંદર બદામ છે, અખરોટ છે, એ બધા જ પ્રકારના સોર્સિસમાંથી પ્રોટીન મેળવી શકાય છે. જે લોકો સ્ટ્રિક્ટલી વેગન છે, આજકાલ સ્ટ્રિક્ટલી વેગનનો બહુ ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે જેની અંદર દૂધ અને દૂધની બનાવટને પણ એવોઇડ કરવામાં આવે છે. તો એવા વખતે જે લોકો સ્ટ્રિક્ટલી વેગન ડાયટ ફોલો કરતા હોય છે એ લોકો માટે દાળ અને કઠોળ પ્રોટીનનો સારો એવો સ્ત્રોત ગણાવી શકાય. તો એ લોકોએ એના ઉપર ખાસ ભાર આપવો જોઈએ. પ્રોટીનની જો શરીરમાં ડેફિશિયન્સી થાય, જો એની ખામી સર્જાય, તો આપણા શરીરની અંદરની માંસપેશીઓ જે છે એ ખૂબ નબળી થઈ જાય છે, જેના પરિણામે શરીર નબળું થઈ શકે છે. આપણા શરીરનું દેહધાર્મિક કાર્ય જે છે એ પ્રોપર થઈ શકતું નથી. પ્રોટીનની પોતાની ખામીથી આપણા જે નવા કોષ શરીરના જે બનવા જોઈએ એ બની શકતા નથી. લો બ્લડ પ્રેશરની તકલીફ થઈ શકે છે, ચક્કર આવવા, માથું દુખવું, થાક સતત લાગ્યા કરવો, અને આપણી ઇમ્યુનિટી સિસ્ટમ એટલે કે રોગપ્રતિકારક શક્તિનો પણ અભાવ થઈ શકે છે, એ પણ ક્ષીણ થઈ શકે છે. તો આ પ્રકારે શરીરમાં પ્રોટીનની ખામી ન સર્જાય એનું ખૂબ ધ્યાન રાખવું જોઈએ. અહીંયા પણ હું એક વસ્તુને એક વાક્યમાં સાંકળી લઈશ. અત્યારે આપણે લોકો જે ગ્લોબલ પેન્ડેમિક સિચ્યુએશન COVID-19 થી જે બધા જ લોકો જાણીતા છે, તો એ માટે શું ધ્યાન રાખવું જોઈએ તો કે પ્રોટીન જે છે એને બહુ વધારે માત્રામાં લેવું જોઈએ. એટલે કે હાઈ પ્રોટીન ડાયટ અત્યારે ખૂબ જ લેવો જરૂરી છે, જેથી કરીને રોગ પ્રતિકારક શક્તિનું સારું એવું બંધારણ કરવા માટે પ્રોટીન પોતાનું સારી રીતે કાર્ય કરી શકે. તો રોજિંદા આહારની અંદર પ્રોટીન વાળા જે કાંઈ પણ સ્ત્રોત કીધા એનું મેક્સિમમ આપણે લોકોએ કન્ઝમ્પશન કરવું જોઈએ. ત્યાર પછી બીજો સ્ત્રોત છે કાર્બોહાઈડ્રેટ. તો કાર્બોહાઈડ્રેટ પણ આપણા શરીરની અંદર એટલું જ મહત્વનું છે. આપણા શરીરમાં શક્તિનું ઉત્પાદન કરવા માટે ગ્લુકોઝમાંથી જે શક્તિ બને છે એ કાર્બોહાઈડ્રેટનો ભાગ છે. તો શરીરની અંદર પૂરતા પ્રમાણમાં કાર્બોહાઈડ્રેટ લેવામાં આવે છે
અને જ્યારે શક્તિ તરીકે જેટલો સ્ત્રોત વપરાય છે એટલો ઠીક છે, બાકી વધારાનો જેટલો સ્ત્રોત છે એને ફેટમાં કન્વર્ટ કરી અને શરીર એને સાચવી રાખે છે, જેથી કરીને જ્યારે ઉપવાસ હોય કે કોઈ પ્રકારનું આપણે વ્રત રાખેલું હોય કે જ્યારે 2-3 વખતનું મીલ સ્કીપ થઈ જતું હોય, જમવાનું આપણે જ્યારે સ્કીપ થતું હોય કોઈ એવા કારણસર, ત્યારે શરીરમાં જે સચવાયેલી આ સ્ત્રોતની આવક છે એમાંથી શરીર જે છે એ ફેટ તરીકે સચવાયેલું ગ્લુકોઝ અથવા તો કાર્બોહાઈડ્રેટ જે પણ છે એનો શક્તિમાં કન્વર્ઝન કરી અને શરીરને ઉર્જા પૂરી પાડે છે. કાર્બોહાઈડ્રેટ જે છે એની જરૂરિયાત કેટલી હોવી જોઈએ એ અહીંયા મેં મેન્શન કરેલું છે કે ફોર એક્ઝામ્પલ જે લોકો રમતના ખેલાડીઓ છે, સ્પોર્ટ્સ પર્સન છે, એ લોકોને રોજિંદા 800 ગ્રામ જેટલું કાર્બોહાઈડ્રેટ લેવાવું જોઈએ. આમાં એ લોકોના રમતના પ્રકાર પ્રમાણે પણ રિક્વાયરમેન્ટ, એ લોકોના શરીરનો બાંધો, બંધારણ, વજન, આ બધી તમામ પ્રકારની વસ્તુને ધ્યાનમાં રાખીને એ લોકોના શરીર પ્રમાણેની રિક્વાયરમેન્ટ અલગ અલગ હોઈ શકે છે. ત્યાર પછી જે લોકો મધ્યમ કામ કરે છે, મધ્યમ શ્રમ કરે છે, એ લોકો માટે રોજનું 500 ગ્રામ જેટલું કાર્બોહાઈડ્રેટ લેવાવું જોઈએ. અને જે લોકો બેઠાડું કામ કરે છે, ઓફિસમાં ડેસ્ક વર્ક કરે છે, કે જે લોકોને બહુ હલનચલન નથી કરવાનું, એ લોકોને રોજિંદા 300 ગ્રામ જેટલું કાર્બોહાઈડ્રેટ લઈ શકાય છે. પણ તેમ છતાંય એક જનરલાઇઝ પેટર્ન ક્યારેય કોઈ દિવસ ડાયટ પ્લાનિંગમાં ફોલો થઈ શકતી નથી. દરેકના શરીરના પ્રકાર, દરેકના શરીરની તાસીર, એનો બાંધો, એનું વજન, તમામ વસ્તુને ધ્યાનમાં રાખીને એક પર્સનલાઇઝ્ડ, કસ્ટમાઇઝ્ડ ડાયટ પ્લાન જ પ્રિપેર કરવો જરૂરી બને છે. કાર્બોહાઈડ્રેટના પણ સોર્સિસ આપણે આગળ જોઈ ગયા તેવી રીતે તમામ પ્રકારના ધાન્યો છે, કંદમૂળ છે, શુગર, જેગરી, હની, આ બધા જ પ્રકારના સ્ત્રોતમાંથી કાર્બોહાઈડ્રેટ મળી શકે છે. કાર્બોહાઈડ્રેટની શરીરમાં જો ખામી સર્જાય છે તો ચક્કર આવવા, માથું દુખવું, થાક ખૂબ લાગવો અને શરીરમાં પરસેવો વળવો, આ બધી તકલીફ જોઈ શકાય છે. પછી આપણી ત્વચા જે છે એ એકદમ જ કરમાઈ જાય છે, એટલે કે કોઈ વૃદ્ધ વ્યક્તિની જેમ ત્વચા થઈ જાય છે એવા પ્રકારની ત્વચા થઈ જાય છે. શરીર એકદમ નબળું પડી જાય છે, ફિકાશ આવી જાય છે. અને બીજું કે શરીરની અંદર પણ શક્તિનો સ્ત્રોત ખાલી થઈ જાય છે, એટલે શરીર નબળું પડવા માંડે છે. આ બધી તકલીફ સર્જાઈ શકે છે. માટે પૂરતા પ્રમાણમાં અનાજ, ધાન્યો, કંદમૂળ વગેરેનો ઉપયોગ થવો જોઈએ. જે લોકોને ડાયાબિટીસ મેલિટસની તકલીફ નથી એવા તમામ વ્યક્તિઓએ પૂરતા પ્રમાણમાં કાર્બોહાઈડ્રેટનો ઉપયોગ કરવો જોઈએ છે. પણ હા, જે રેગ્યુલર આપણે કહી શકીએ કે ખાંડ, ગોળ, મધ, તો આવા સિંગલ જે યુઝેજ છે કે જેમાંથી પ્યોર ગ્લુકોઝ શરીરને મળે છે, તો એનો પણ વધુ માત્રામાં ઉપયોગ ખૂબ હાનિકારક છે. આપણા પાચન તંત્રને પણ એનાથી બહુ ખરાબ અસર થઈ શકે છે. માટે એકલી કાચી ખાંડ છે, એકલો ગોળ છે, એકલો મધ કાચું, એનો બહુ વધારે પડતો ઉપયોગ શરીર માટે નુકસાનકારક છે. માટે એવું ન થવું જોઈએ, એનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. ત્યાર પછી છે ફેટ. તો પણ ફેટનો પણ એક જ આપણે શરીરમાં જોઈ શકીએ કે ઉર્જા તરીકે શરીરમાં ઉપયોગ થઈ શકે છે. શરીરની અંદર 15 થી 25% જેટલી કેલરી જે છે એ આપણને ફેટમાંથી મળી શકે છે. ખાસ કરીને ફેટનો ઉપયોગ પણ શરીરની અંદર સ્ટોર કરવામાં આવે છે ફેટને. એટલે જ્યારે પણ શરીર માંદગીમાંથી પસાર થતું હોય, લાંબા ગાળાની બીમારી આવી ગઈ હોય, કુપોષણનો ક્યારેક ભોગ બની શકાય છે, લાંબા સમયથી આપણે ઉપવાસ છે કે કોઈ વ્રત રાખેલું હોય અને ત્યારે આહાર આપણે જે લેવાવો જોઈએ એ પ્રકાર લેતા નથી હોતા, તો એવા વખતે શરીરને શક્તિનું જરૂર પડે છે. શરીરને તો એનું કામ દૈનિક કાર્ય કરવાનું છે, તો એવા વખતે શક્તિ ક્યાંથી પૂરી પડી શકે? તો ત્યારે જે ફેટ શરીરની અંદર સચવાયેલી હોય એમાંથી એનર્જી શરીરને મળી શકે છે. તો બેલેન્સ ડાયટનો પણ ફેટ એક ભાગ સ્વરૂપે ગણી અને એનો પણ જરૂર પ્રમાણેનો મર્યાદિત ઉપયોગ કરી શકાય છે. સોર્સિસ એના જે કોઈ પણ છે એની અંદર મિલ્ક, વોલ મિલ્ક, ખાસ કરીને ભેંસનું દૂધ છે, એમાંથી બનતું દહીં છે, એ બધા ફૂલ ફેટ સોર્સિસ કહી શકાય છે. અને એમાં પણ લો ફેટ મિલ્ક છે, જેમ કે ગાયનું દૂધ છે, એમાંથી બનતું દહીં છે, ચીઝ, પનીર વગેરે, તો એ લો ફેટ મિલ્ક પ્રોડક્ટ કહી શકાય છે. તો ફેટને કંટ્રોલ કરવા માટે અને સાથે સાથે પ્રોટીન પણ શરીરને મળી રહે એના માટે આપણે આ રીતે લો ફેટ મિલ્ક પ્રોડક્ટ પસંદ કરી શકીએ છીએ. અને એ સિવાય તમામ પ્રકારના ઓઇલ્સ, જેની મેં આગળ જણાવી દીધું તમને લોકોને, એ પ્રમાણેના સોર્સિસમાંથી ઉપયોગ કરી શકાય છે. ખાસ કરીને ફેટની અંદર જે વિટામિન્સ છે, જે ફેટ સોલ્યુબલ વિટામિન્સ છે, A, D, E, K, એ પણ સાથે સંકળાઈ જાય છે. એટલે ફેટવાળી કોઈ
પ્રોડક્ટ્સ છે, તો એની સાથે સાથે આપણને ફેટ સોલ્યુબલ વિટામિન્સનો પણ પૂરતો સ્ત્રોત એમાંથી મળી શકે છે. બીજું કે એનું મુખ્ય કાર્ય એ છે કે કલર, ટેક્સચર, ટેસ્ટ, અરોમા, એટ્રેક્શન, ફૂડને એ બધી જ વસ્તુઓ પણ પ્રોવાઈડ. આપણે જોઈએ તો કે અમુક પ્રકારના ટેક્સચર્સ જે છે એ કોઈ ઘીમાંથી બનતી વસ્તુઓ છે કે એ બધું સ્વીટ્સ છે, એ બધું ફેટનું પણ એક ગુણધર્મ છે. સાથે સાથે ફેટ જે છે એમાં 1 ગ્રામ ફેટમાંથી 9.4 કિલો કેલરી ફેટ એનર્જી જે છે એ મળી શકે છે. અને શરીરના ઉર્જાનો પ્રાઇમ સોર્સ ગણાવવો હોય તો એ ફેટ છે. પ્રાઇમ સોર્સ તરીકે ફેટ એનર્જી માટેનો ફેટને ગણાવી શકાય. ત્યાર પછી વિટામિન્સ છે કે જેની અંદર 2 પ્રકાર છે, જેમ હમણાં કહ્યું એ પ્રમાણે ફેટ સોલ્યુબલ વિટામિન છે A, D, E, K, અને ત્યાર પછી બીજો સ્ત્રોત છે વોટર સોલ્યુબલ વિટામિન્સ કે જેની અંદર બધા જ પ્રકારના બી કોમ્પ્લેક્સ વિટામિન્સ અને વિટામિન સી એનો સમાવેશ થાય છે. શરીરમાં વિટામિન્સનો મુખ્ય શું રોલ છે, એનો શું ફાયદો છે, તો કે આપણા શરીરની રોગપ્રતિકારક શક્તિનું બંધારણ કરવા માટે ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. ખાસ કરીને વિટામિન સી જે છે એ ખૂબ જ જરૂરી છે આપણી ઇમ્યુનિટીને સ્ટ્રોંગ કરવા માટે, મજબૂત બનાવવા માટે. અને શરીરની અંદર કોઈ પણ પ્રકારના રોગ થયા હોય તો એની સામે આપણા શરીરની જે ઇમ્યુનિટી સિસ્ટમ છે એ લડાઈ આપવામાં ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. ત્યાર પછી શરીરના હાડકાં, દાંત, ત્વચા આ બધાના બંધારણ કરવા માટે, એનું મેન્ટેનન્સ કરવા માટે પણ ખૂબ જ જરૂરી છે. અને શરીરની બીજી બધી તમામ રાસાયણિક, દેહધાર્મિક ક્રિયાઓ છે એ કરવા માટે, અને કોષના બંધારણ, કારણ કે કોષ સતત જૂના કોષ છે એ મૃતપાય થતા જાય છે અને નવા કોષ જે છે એ સતત બનતા રહેતા હોય છે. તો એ નવા કોષનું જે બનવાની પ્રક્રિયા છે, વિયર એન્ડ ટીયર પ્રોસેસ, બનવું, તૂટવું, આ પ્રોસેસ કન્ટિન્યુઅસ ચાલતી હોય શરીરમાં. તો એ કન્ટિન્યુએશન પ્રોસેસ ટકી રહે એના માટે થઈને પણ રોજિંદા આહારની અંદર પણ વિટામિન્સ જે છે એ પૂરતા પ્રમાણમાં લેવાવો જોઈએ. જ્યારે કોઈ ઘા પડ્યો હોય કે ઈજા થઈ હોય કે બહુ વધુ પ્રમાણમાં લોહીનું વહી જતું હોય છે, તો લોહી વધારે પડતું વહી જાય અને એનાથી શરીરમાં કોઈ ખામી ન સર્જે એના માટે પૂરતા પ્રમાણમાં વિટામિન્સ જે છે એ લેવાવું ખૂબ જરૂરી છે. એવી જ રીતે મિનરલ્સ, તો 4% જે શરીરની અંદર જે છે ઓવરઓલ બોડીની અંદર મિનરલ્સનો ભાગ હોય છે, જે દાંત, હાડકાના બંધારણ માટે, માંસપેશીઓના બંધારણ માટે અને તમામ અવયવોને મેન્ટેન કરવા માટે ખૂબ જ જરૂરી છે. એમાં પહેલું છે કેલ્શિયમ. તો કેલ્શિયમ આપણા દાંત, હાડકાં, માંસપેશીનું બંધારણ કરવા માટે ઉપયોગી છે, જે આપણને દૂધ અને દૂધની બનાવટો, તમામ લીલા પાંદડાવાળા શાકભાજીઓ, અનાજ, ધાન્યો અને તેલીબિયામાંથી મળી શકે છે. માંસાહાર માટેનો જે બધા સોર્સિસ છે, જે નોન વેજીટેરિયન સોર્સિસ છે, એમાંથી પણ સારા એવા પ્રમાણમાં કેલ્શિયમ મળી શકે છે. તો એનો પણ આપણે પૂરતા પ્રમાણમાં ઉપયોગ કરવો જોઈએ. અને ત્યાર પછી બીજું છે આયર્ન. તો આપણા શરીરની અંદર લોહીનું બંધારણ કરવામાં, હિમોગ્લોબિનનું બંધારણ કરવામાં આયર્ન ખૂબ જ જરૂરી એવું ખનિજ તત્વ છે, જે આપણને મોટાભાગે લીલા પાંદડાવાળા શાકભાજી છે, તમામ પ્રકારના ફ્રૂટ્સ છે, ખાસ કરીને ખજૂર છે, બનાના છે, એમાંથી મળી શકે છે. તમામ પ્રકારના ધાન્યો છે, ખાસ કરીને બાજરો, તો એમાંથી આપણને આયર્નનો સારો એવો સોર્સ મળી શકે છે. ગોળ છે, તો દેશી ગોળ, કાળો ગોળ જેને આપણે કહેતા હોઈએ છીએ, તો એ દેશી કાળા ગોળની અંદરથી આયર્ન સારા પ્રમાણમાં આપણે મેળવી શકીએ છીએ. તો આ બધી વસ્તુઓનો ઉપયોગ કરવો જોઈએ. ત્યાર પછી આયોડિન, કે જે આપણા મગજના કોષ, આપણું મગજનું બંધારણ છે એને વ્યવસ્થિત રાખવા માટે ખૂબ જ જરૂરી છે. મગજની શક્તિ છે, આઈક્યુ છે, એને તેજ બનાવવા માટે ખૂબ જ સારા એવા પ્રમાણમાં જરૂરી છે, જે તમામ પ્રકારના નોન વેજીટેરિયન સોર્સિસમાંથી, વેજીટેરિયન હોય તો ગ્રીન લીફી વેજીટેબલ્સ, બનાના વગેરેમાંથી મળી શકે છે. ત્યાર પછી છે ફોસ્ફરસ, કે જે કેલ્શિયમની સાથે બાઇન્ડ થઈ અને હાડકાં, દાંત વગેરેના બંધારણમાં ખૂબ સક્રિય ફાળો આપે છે. તો એ પણ તમામ પ્રકારની મિલ્ક પ્રોડક્ટ અને ડ્રાય ફ્રૂટ્સ છે એમાંથી, તેલીબિયામાંથી મળી શકે છે. ખાસ કરીને વોલનટ એટલે કે અખરોટમાંથી સારા એવા પ્રમાણમાં ફોસ્ફરસ મેળવી શકાય છે. પનીર છે, દૂધ છે, એગ્સ છે, ફિશ, લીલા પાંદડાવાળા શાકભાજી છે અને દરેક પ્રકારના ધાન્યો. રાગી, આપણે ધાન્યમાં હું એક નામ કહું તો જેને નાચણી તરીકે ઓળખવામાં આવે છે, તો કેલ્શિયમ અને ફોસ્ફરસ માટે રાગી જે છે એ ખૂબ સારો અને સમૃદ્ધ સ્ત્રોત ગણાવી શકાય છે. તો એનું પણ આપણે કન્ઝમ્પશન કરવું સારું રહે છે.
ત્યાર પછી પાણી. આની પહેલાના મારા પ્રેઝન્ટેશનમાં પણ મેં બહુ ભારપૂર્વક આ વસ્તુનો ઉલ્લેખ કર્યો હતો, એમ અહીંયા પણ ભારપૂર્વક ઉલ્લેખ કરું છું કે પાણી આપણા શરીરમાં મેક્સિમમ 70% જેટલો પાણીનો ભાગ રહેલો હોય છે. એના વગર આપણું માનવ શરીરની રચના અશક્ય છે. તો પાણી જે છે એને પણ ખોરાકની સાથે સાંકળીને પૂરતા એવા પ્રમાણમાં લેવું ખૂબ જ જરૂરી છે. જે લોકો રમત ગમતના ખેલાડીઓ છે એ લોકોએ પાણીનો તો છૂટથી ઉપયોગ કરવો જ રહ્યો, કેમ કે એટલું શરીરની અંદર પરસેવો બનતો હોય છે, શરીરમાં એટલું એક્ઝોશન થતું હોય છે. તો એ એક્ઝોશનને બેલેન્સ કરવા માટે થઈને પાણી પૂરતા પ્રમાણમાં વિવિધ સ્વરૂપે અથવા તો એના સંપૂર્ણ સ્વરૂપે લેવાવું ખૂબ જ જરૂરી છે. પાણી જે છે એ ખોરાકનું પાચન કરવા માટે ખૂબ જરૂરી છે. તમામ પ્રકારના પોષક તત્વો જે ખોરાકમાંથી મળે છે તો એને દરેક અવયવો સુધી પહોંચાડવાનું કામ, ટ્રાન્સપોર્ટેશન કરવાનું કામ પણ પાણી કરે છે. ત્યાર પછી શરીરની જે ડિફિકેશન પ્રોસેસ છે, ઉત્સર્ગ પ્રક્રિયા છે, એને સરળ બનાવવા માટે પણ પાણી ખૂબ જ જરૂરી છે. અને શરીરનો કોઈ એવી એક્સિડેન્ટલ ઇન્જરી હોય કે કંઈ હોય ને બ્લડ લોસ થતો હોય છે, તો એ બ્લડ લોસને પણ અટકાવવા માટે પાણી ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. શરીરની અંદર તમામ પ્રકારના ન્યુટ્રિયન્ટ્સ જે છે એ પાણીની સાથે ભળે છે અને બ્લડની અંદર એને ભેળવવામાં આવે છે. શરીરની અંદર કોઈ પણ પ્રકારનું તાપમાન, જ્યારે તાવ આવેલો હોય છે કે ટેમ્પરેચર કંટ્રોલ કરવાનું છે, તો એ સિસ્ટમ છે એ પાણી જે છે એ બેલેન્સ કરે છે. શરીરની અંદર ઉર્જાનું ઉત્પાદન કરવું છે, શરીરમાં પાચનની પ્રક્રિયાઓ કરવાની છે, ઉત્સર્ગ પ્રક્રિયા કરવાની છે, તમામ પ્રકારની દેહધાર્મિક પ્રક્રિયાઓ કરવા માટે પાણી ખૂબ જ મહત્વનો ભાગ છે આપણા શરીરની અંદર. અને જો પાણીની શરીરમાં અછત સર્જાય છે તો આપણા શરીરની અંદરનું જે ઇલેક્ટ્રોલાઇટ બેલેન્સ છે એ ખોરવાઈ જાય છે. પરિણામે શરીરની અંદર ડિહાઇડ્રેશન થઈ શકે છે, પાણીની અછત થઈ શકે છે, જેના પરિણામે ચક્કર આવે, થાક લાગે, માથું દુખે અને વ્યક્તિ બેભાન થઈને પડી જાય છે. આવી તકલીફ સર્જાઈ શકે છે. અને ખાસ કરીને રમત ગમતના ખેલાડીઓ હોય એની અંદર આવી તકલીફ થવાની ખૂબ શક્યતાઓ રહેલી છે. માટે એવું ન થાય એના માટે પૂરતા પ્રમાણમાં પાણીનો સ્ત્રોત શરીરમાં જવો જરૂરી છે. અને ઇલેક્ટ્રોલાઇટ જે છે, જે પાણી સાથે ભળેલા હોય છે, એની અંદર સોડિયમ, ક્લોરાઇડ, પોટેશિયમ, મેગ્નેશિયમ, કેલ્શિયમ, જે આપણા શરીરનું બેલેન્સ, હાઇડ્રેશન બેલેન્સ કરવા માટે ખૂબ જ જરૂરી છે. તો આ પણ આપણા સમતોલ આહારનો જ એક મહત્વનો ભાગ ગણાવી શકાય છે. એટલે હજી હું ફરીથી એક વખત ભાર મૂકીને કહીશ કે પાણી, વોટર જે છે એ નેસેસરી ઇન્ગ્રેડિયન્ટ અવર બેલેન્સ ડાયટ. તો હાઇડ્રેશન ખૂબ જ જરૂરી છે. જ્યારે રમત ગમતની કોઈ વ્યક્તિ હોય છે તો એ લોકોએ કોન્સ્ટન્ટ પોતાના શરીરની અંદર હાઇડ્રેશન રાખવું જરૂરી છે. ડિહાઇડ્રેશન ન થાય એનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. જ્યારે પરફોર્મન્સ કરવાનું હોય છે ત્યારે પ્રી એક્ટિવિટી છે, પોસ્ટ એક્ટિવિટી અથવા ડ્યુરિંગ એક્ટિવિટી એ લોકોએ કોન્સ્ટન્ટ વોટર લેવલ જે છે એનું કોઈ પણ સોર્સ, આઈધર સ્પોર્ટ્સ ડ્રિંક છે કે કોકોનટ વોટર છે, લેમન વોટર છે અથવા તો નોર્મલ વોટર છે વગેરે કોન્સ્ટન્ટ કન્ઝમ્પશન કરી અને એ લોકોનું હાઇડ્રેશન લેવલ કોન્સ્ટન્ટ બેલેન્સ કરવું જોઈએ. ઇલેક્ટ્રોલાઇટ સપ્લિમેન્ટ્સ પણ મળી જાય એના માટે થઈને પણ સ્પોર્ટ્સ ડ્રિંક વગેરે જે છે એ ખૂબ જ હેલ્પફુલ રહી શકે છે. અને પોતાની ફિઝિકલ એક્ટિવિટી જે છે એને કદાચ માની લો કે 1 કલાકથી વધુ કોઈ ફિઝિકલ એક્ટિવિટી કરવાની હોય છે, તો એવા વખતે પણ પાણીથી હાઇડ્રેશન શરીરની અંદર જાળવવું ખૂબ જ જરૂરી બને છે. તો એવા વખતે સ્પોર્ટ્સ ડ્રિંક છે, નારિયેળ પાણી છે, લીંબુ પાણી છે વગેરે ખૂબ જ મહત્વનું બની રહે છે. કદાચ એવું બની શકે કે ઘણી વખત એમ કે કોઈ રમતની અંદર ખૂબ 4-5 કલાકથી વધારે વખત કોઈ એથ્લેટ્સને થઈ જતા હોય છે, તો એવા વખતે પાણીનું ઘણી વખત બેલેન્સ રહી શકતું નથી હોતું. ત્યારે એ લોકોને પ્રી ટ્રેનિંગ થોડું હાફ એન અવર થોડું એનર્જાઇઝ કરી અને કોઈ સ્પોર્ટ્સ ડ્રિંક છે કે એવું આપી અને થોડું હાઇડ્રેશન લેવલ મેન્ટેન કરાવી શકાય છે. ત્યાર પછી ડ્યુરિંગ બ્રેક ટાઈમ કે 4 થી 5 કલાકની વચ્ચે માની લો કે હાફ એન અવરનો બ્રેક ટાઈમ છે, તો એની અંદર પણ અમુક પર્સન્ટેજની અંદર સ્પોર્ટ્સ ડ્રિંક છે કે કોઈ એનર્જી ડ્રિંક્સ છે એ આપી અને એનું હાઇડ્રેશન લેવલ બેલેન્સ કરી શકાય છે. અને પોસ્ટ ટ્રેનિંગ, પોસ્ટ પ્રેક્ટિસ એ લોકોની જ્યારે ટ્રેનિંગ પૂરી થઈ જાય, ઇવેન્ટ કમ્પ્લીટ થઈ જાય છે, ત્યાર પછીના હાફ એન અવર કમ્પ્લીટ થઈને હાફ એન અવર પછી અગેન એ લોકોને
કોઈ એનર્જી ડ્રિંક્સ કે પાણી આપી અને એ લોકોનું હાઇડ્રેશન લેવલ આ રીતે બેલેન્સ કરી શકાય છે, જેથી કરીને શરીરની અંદર એક સાથે જે સ્ટ્રેચ પડે છે, એક સાથે જે ખેંચ આવે છે અને શરીરની એનર્જી ડ્રાસ્ટિક લેવલે જ્યારે ડાઉન થાય છે ત્યારે એની એનર્જી લેવલ ડ્રાસ્ટિકલી ડાઉન ના થાય એને બેલેન્સ કરવા માટે આ રીતે એનર્જી ડ્રિંક કોન્સ્ટન્ટ ઇન્ટરવલ ઉપર આપી અને બેલેન્સ કરાવી શકાય છે. તો ફેટ, પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ આ બધી જ વસ્તુઓમાંથી એનર્જી તો મળી જ શકે છે, પણ જ્યારે ટ્રેનિંગ પીરિયડ્સ હોય છે, ઇવેન્ટ્સ ચાલતી હોય છે, ત્યારે કોઈ સોલિડ ફૂડ નથી લઈ શકાતું. તો એવા વખતે આપણે કોન્સન્ટ્રેટેડ જે એનર્જી ડ્રિંક્સ છે, લિક્વિડ ફોર્મમાં જે આવતા ડ્રિંક્સ છે, એને આપણે સ્પોર્ટ એથ્લેટ્સ અથવા તો રમતગમતના કોઈ ખેલાડીઓ છે એને આપવું જરૂરી બને છે, જેની અંદર કાર્બોહાઈડ્રેટ જે છે એ આપણું પ્રાથમિક ફ્યુઅલ છે એનર્જી માટેનું, તો એ પણ ખાસ પૂરતા પ્રમાણમાં આપવું જરૂરી બની જાય છે. ખાસ કરીને ફેટ ઇન્ટેક જે છે, જ્યારે વેઇટ મેનેજમેન્ટ કરવાનું હોય છે ત્યારે ફેટ જે છે એને ખૂબ વ્યવસ્થિત રીતે મોનિટર કરવું જરૂરી બનતું હોય છે, કારણ કે ઓવર એક્ઝોશન ના થાય, પ્લસ ફેટ જે છે એ વધુ પ્રમાણમાં ડાયટમાંથી પણ ન જાય, એ રીતે બેલેન્સ કરી અને ફેટને કોન્સ્ટન્ટ આપણે કંટ્રોલ કરી શકાય છે. આની પહેલા પણ મારો પ્રીવિયસ લેક્ચર હતો એમાં પણ મેં વાત કરી હતી કે ફેટ્સના પણ સોર્સિસ, જેમ કે સેચ્યુરેટેડ ફેટ છે, મોનો અનસેચ્યુરેટેડ ફેટ છે, પોલી અનસેચ્યુરેટેડ, એના પણ પર્સન્ટેજ વાઇઝ આપણે ડિવિઝન કરી અને એ રીતે સારો મેક્સિમમ કન્ઝમ્પશન જેમાંથી સારું બોડીને એનર્જી મળી રહે એ પ્રકારે ફેટને આપણે યુટિલાઇઝ કરી શકીએ છીએ. અને પ્રોટીન છે, કાર્બોહાઈડ્રેટ છે, એને પણ પ્રાઇમ એનર્જી ફ્યુઅલ તરીકે વાપરી શકાય છે. તો સ્પોર્ટ્સ પર્સન હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, એકદમ પ્રોપર વેલ બેલેન્સ્ડ એવરી ટાઈમ ફૂડ લેવાય એવું ઘણીવાર શક્ય નથી હોતું. ઘણીવાર કોઈ કામકાજને કારણે, કોઈ મીટિંગમાં હોય છે, કોઈ જગ્યાએ ટ્રાવેલિંગ થતું હોય છે, તો દરેક વખતે એકાદ મીલ સ્કીપ થઈ જતું હોય છે, ઘણી વખત 1-2 થી વધારે પણ મીલ સ્કીપ થઈ જતા હોય છે. તો એવા વખતે શું ધ્યાન રાખી શકાય? તો કે વેઇટને પણ મેનેજ કરવું છે, સાથે સાથે ન્યુટ્રિશન લેવલ પણ શરીરમાં મેનેજ કરવું છે. તો એવા વખતે કોઈ વાર 1 ડિશ મીલ છે અથવા તો એનર્જી ડ્રિંક્સ છે, તો એની અંદર તમામ પ્રકારના વિટામિન્સ, મિનરલ્સ, ફેટ, કાર્બોહાઈડ્રેટ અને પ્રોટીનનો સમાવેશ થઈ જાય એવા પ્રકારના ડ્રિંક્સ પણ સાથે કન્ઝ્યુમ કરી શકાય છે. અને જ્યારે પ્રોપર ડાયટ મેન્ટેન કરવાનું આવે છે ત્યારે તો તમામ વસ્તુઓ આવી જ જતી હોય છે, જેમ કે વેજીટેબલ્સ છે, હોલ ગ્રેઇન્સ એટલે કે અનાજ ધાન્યો છે, ફળો છે, કઠોળ, દાળ છે, તમામ વસ્તુઓનો સમાવેશ કરી અને એક બેલેન્સ ડાયટ આપણે લઈ શકાય છે. ત્યાર પછી એક એનર્જીની રિક્વાયરમેન્ટ માટેનું એક ટેબલ છે કે જેની અંદર સામાન્ય માણસ માટે રોજિંદા શક્તિની જરૂરિયાત કેટલી હોય છે, તો 2000 થી 2500 જેટલી કિલો કેલરી આપણે લેવાની જોઈએ. વેઇટ મેનેજમેન્ટ કરવાનું હોય તો આનાથી ઓછી તો પણ હોઈ શકે. જેમ મેં આગળ કહ્યું એ પ્રમાણે વ્યક્તિનો બાંધો છે, શરીરનું વજન કેટલું છે, એ તમામ વસ્તુઓને ધ્યાનમાં રાખીને એનર્જીની રિક્વાયરમેન્ટ નક્કી કરવામાં આવતી હોય છે. અને કોઈ રમતગમતના ખેલાડી છે, એથ્લેટ્સ છે, તો એને રોજિંદા 4000 થી 5000 કિલો કેલરી પૂરી પાડવી જોઈએ. અને તમામ વસ્તુઓ જે છે એ ખાદ્ય પદાર્થ પ્લસ જેટલા પણ લિક્વિડ ડ્રિંક્સ છે એમાંથી મેક્સિમમ એની એનર્જીનું રિક્વાયરમેન્ટ છે એ ફૂલફિલ થઈ જાય એ પ્રમાણેનું પ્લાનિંગ હોવું જરૂરી છે. તો એથ્લેટ્સમાં મેલ અથવા તો ફિમેલ કોઈની પણ ન્યુટ્રિશનલ રિક્વાયરમેન્ટ ખૂબ જ વધારે હોય છે. એ પછી મેલ અને ફિમેલ એ લોકોના શારીરિક બંધારણ ઉપર આધારિત હોય છે, પણ એમાં પણ એનર્જી, પ્રોટીન, ફેટ, પાણી, વિટામિન્સ, મિનરલ્સ એ એની ક્વોન્ટિટી, એની એકચ્યુઅલ બોડી સાઇઝ, એની ઉંમર, એના શરીરનો પ્રકાર કેવો છે, એનું ફિઝિકલ એક્ટિવિટી કેવા પ્રકારની છે, એની રમતનો પ્રકાર કેવો છે, આ બધી જ વસ્તુઓને ધ્યાનમાં રાખીને પ્લાન આઉટ કરવું જરૂરી છે. અને આ રીતે એક એકચ્યુઅલ પ્લાન બનાવવામાં આવે તો એક વેલ બેલેન્સ ડાયટથી ચોક્કસ આપણે એમને એમના ગોલ સુધી પહોંચાડી શકીએ છીએ. તો સ્પોર્ટ્સ ન્યુટ્રિશનિસ્ટનો શું રોલ હોય છે આની અંદર? એક ડાયટિશિયન કે સ્પોર્ટ્સ ન્યુટ્રિશનિસ્ટ આમાં શું મદદ કરી શકે? તો સૌથી પહેલા તો 2 આપણે કેટેગરીને આમાં કન્સિડર કરીએ છીએ કે એક તો કોલેજ ગોઈંગ જે લોકો સ્ટુડન્ટ છે, મેલ ફિમેલ, તો એવા એ એજ
એવી હોય છે કે જેની અંદર ખાવા પીવાની ખૂબ ચોઈસ રહેતી હોય છે. અમુક વસ્તુ ના ભાવતી, અમુક ટેસ્ટ ન ફાવતા હોય, તો એની અંદર એ લોકોને જે ભાવે છે એવા પ્રકારના ટેસ્ટ બર્ડ્સ ડેવલપ કરી અને તમામ પ્રકારના ન્યુટ્રિયન્ટ્સ પણ સાથે એ લોકોને મળી રહે એ પ્રકારનો એનો એક ડાયટ પ્લાન આપવો જરૂરી બને છે કે જે એ લોકોની મેક્સિમમ ચોઈસ પર ડિપેન્ડ કરે છે, એ લોકોની ચોઈસને ફાવે એ રીતે. અને સાથે સાથે સ્પોર્ટ્સ એથ્લેટ્સ છે તો એ લોકોને મેક્સિમમ ન્યુટ્રિશનલ લોસ થતો હોય છે, તો એ લોસને પણ રિકવર કરવાનું છે, પ્લસ એ લોકોની એકચ્યુઅલ ડેઇલી રિક્વાયરમેન્ટ પણ હોય છે જેને પણ ફૂલફિલ કરવાની છે. તો આ તમામ વસ્તુઓને સાંકળીને એ લોકોને એક પ્રોપર પ્લાન આપવાથી અને એ ફોલો કરાવડાવવાથી ચોક્કસ એ લોકોને એના ધ્યેય સુધી પહોંચાડી શકાય છે. તો સ્પોર્ટ્સ ન્યુટ્રિશનિસ્ટ અને ડાયટિશિયને મેક્સિમમ એ લોકોને કોઓપરેટ કરી અને એ લોકોનું એનર્જી લેવલ ઇન્ક્રીઝ કરવા માટે, સારી હેલ્થ મેન્ટેન કરવા માટે, એ લોકોનું વેઇટ મેનેજ કરવા માટે, પ્લસ એ સિવાય ઇમ્યુનિટી સિસ્ટમ ડેવલપ કરવાની હોય છે, કોન્સન્ટ્રેશન લેવલ સ્ટ્રોંગ કરવા માટે અને બોડીનો ગ્રોથ, એનું કમ્પોઝિશન જે છે એ મેન્ટેન કરવા માટે, ડેવલપ કરવા માટે, કોઈ જાતની ઇન્જરી થઈ હોય તો એને સ્પીડી રિકવરી લેવા માટે કેવા પ્રકારના ન્યુટ્રિયન્ટ્સને ઉમેરો કે વધારો કરવાની કે ઘટાડો કરવાની જરૂર છે, એ બધી જ તમામ પ્રકારની વસ્તુને ધ્યાનમાં રાખી અને એક વેલ બેલેન્સ્ડ પ્લાન આપવો ખૂબ જ જરૂરી છે. આ એક સ્પોર્ટ્સ ન્યુટ્રિશનિસ્ટ અને ડાયટિશિયનની મુખ્ય જવાબદારી છે. અને ખાસ કરીને એ લોકોની ડે ટુ ડે હેબિટ કેવી છે, એ લોકોને કોઈ પ્રકારની ફૂડ એલર્જી છે કે નહીં, એ લોકોને કોઈ પ્રકારના સપ્લિમેન્ટ લેવામાં આવે છે, એ લોકોને આપવામાં આવે છે, જો નથી આપવામાં આવતા તો આપવા જોઈએ કે નહીં, અથવા ઓલરેડી એ લોકો કોઈ સપ્લિમેન્ટ લઈ રહ્યા છે તો એને કેવી રીતે ડે ટુ ડેમાં રેગ્યુલર કન્ટિન્યુ કરાવવાના છે કે નથી કરાવવાના, કોઈ પ્રકારની પાસ્ટમાં ઇન્જરી થઈ હોય કે કોઈ સર્જરી કરાવેલી હોય કે કોઈ પાસ્ટમાં એ લોકોને કોઈ ડિસઓર્ડર્સ થયેલા છે તો એનું મેડિકેશન હજી પણ ચાલે છે, કન્ટિન્યુએશનમાં છે કે નહીં, આ બધી જ વસ્તુઓને ધ્યાનમાં રાખી અને ન્યુટ્રિશનલ ડાયટ પ્લાન બનાવવો જરૂરી બની જાય છે. કેમ કે ફક્ત એ લોકોનું 24 અવરનો રિકોલ લઈ અને ફૂડ હેબિટ્સ જાણી લીધાથી પૂરું નથી થઈ જતું. એ લોકોનું પાસ્ટમાં કોઈ ડિસઓર્ડર્સ થયા હોય, ઘણી વખત એવું બની શકે કે કોઈ એથ્લેટ હોય તો એને પહેલેથી ડાયાબિટીસ પણ હોઈ શકે છે, એને બ્લડ પ્રેશર પણ હોઈ શકે છે, ઘણાને કોલેસ્ટ્રોલની પણ તકલીફ નીકળી શકે છે. અને એવું કંઈ નાની મોટી માઇનર કોઈ પ્રોબ્લેમ હોય, મેડિકેશન કન્ટિન્યુએશનમાં ચાલતું હોય, આવું કંઈ પણ હોય તો એ તમામ વસ્તુઓનો રેકોર્ડ લીધા પછી, જોયા જાણ્યા પછી એમને કોઈ ફૂડ એલર્જી છે કે નહીં, આ તમામ વસ્તુઓને જાણી એનું એસેસમેન્ટ કર્યા પછી ડાયટ પ્લાન કરવું ખૂબ જ જરૂરી બની શકે છે. ઘણી વખત એવું હોય છે કે આમાં એના લોંગ ટર્મ ગોલ્સ પણ હોય છે અને શોર્ટ ટર્મ ગોલ્સ પણ હોય છે. ઘણાને કોઈ ઇવેન્ટ આવતી હોય, ફોર એક્ઝામ્પલ સ્પોર્ટ્સ એથ્લેટ્સ છે તો એ લોકોને કોઈ 6 મહિના પછી કોઈ ઇવેન્ટ આવતી હોય તો એ લોકોને શોર્ટ ટર્મ માટે પણ ડાયટ પ્લાન ફોલો કરવો હોય, તો એને પણ આપણે પ્રોપરલી એમના ગોલ સુધી પહોંચાડવા માટેનો એક વેલ બેલેન્સ પ્લાન આપી શકાય છે. અને જે લોકોને લોંગ ટર્મ ગોલ્સ છે કે ફોર એક્ઝામ્પલ મોટી મેગા ઇવેન્ટ્સમાં એ લોકોને પરફોર્મ કરવાનું છે અને હજી 1-2 વર્ષનો સમય હોય એ લોકો પાસે, અને એ લોકો જો ડાયટિશિયન કે ન્યુટ્રિશનિસ્ટને કન્સલ્ટ કરે છે તો એ લોકોના ગોલને પણ ધ્યાનમાં રાખીને લોંગ ટર્મ ગોલ્સના પણ વેલ બેલેન્સ્ડ પ્લાન આપણે બનાવવા જોઈએ. અહીંયા વચ્ચે એક મેં આ સ્લાઇડમાં લખ્યું છે એ પ્રમાણે કે અત્યારે આપણે બધા લોકો COVID-19 પરિસ્થિતિની અંદરથી પસાર થઈ રહ્યા છીએ, ત્યારે તમામ લોકોને ખ્યાલ છે, પણ તેમ છતાં પણ આયુર્વેદિક રીતે રોગપ્રતિકારક શક્તિને કેવી રીતે પ્રોત્સાહિત કરી શકે, આપણે આપણી ઇમ્યુનિટી સિસ્ટમને સૌથી વધારે સારી રીતે ડેવલપ કરવાની છે. તો એના માટે આયુષ મંત્રાલય દ્વારા, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા તો આપણને તમામ પ્રકારના સૂચનો આપવામાં આવેલા જ છે. તેમ છતાં પણ અહીંયા થોડીક 1-2 મને જરૂરી લાગે છે એવી સૂચનાઓ મેં અહીંયા લખી છે કે ચ્યવનપ્રાશ, ખાસ કરીને જો શિયાળાની ઋતુ હમણાં શરૂ થશે તો ત્યારે ચ્યવનપ્રાશ લઈ શકાય છે. એ સિવાય ગરમીની ઋતુ હોય તો અમૃત રસાયણ અથવા તો અમૃત પ્રાશન લઈ શકાય છે કે જે શરીરને તાસીરે ઠંડક આપે છે ગરમીની ઋતુમાં. ડાયાબિટીસના દર્દીઓ હોય તો એ લોકોએ શુગર ફ્રી ચ્યવનપ્રાશ લેવું જોઈએ. એ પછી પણ આયુર્વેદિક ચા છે અથવા ઉકાળો છે એ દિવસમાં 1-2 વાર લઈ શકાય, જેની અંદર તુલસી, તજ, કાળા મરી, સૂંઠ, કાળી દ્રાક્ષ વગેરે જરૂર લાગે તો સ્વાદ મુજબ એમાં લીંબુનો રસ, ગોળ વગેરે ઉમેરીને પણ લઈ શકાય છે.
ત્યાર પછી સોનેરી દૂધ ગોલ્ડન મિલ્ક જેને આપણે કહીએ છીએ 150 ml જેટલું લઈ શકાય છે. એની અંદર એક નાની ચમચી હળદર નાખી લેવી જોઈએ અને થોડું હુંફાળું એવું લેવું જોઈએ. દિવસમાં 1 થી 2 વખત એને લઈ શકાય છે. એ ઉપરાંત વિટામિન સી યુક્ત ખોરાક ખૂબ વધારે લેવો જોઈએ. ખાસ કરીને જેટલા ખાટા ફળો છે જેમ કે લીંબુ છે, સંતરા છે, મોસંબી, આંબળા. હવે શિયાળાની ઋતુ આવશે તો આંબળા પણ બજારમાં મળે છે, તો આંબળાને પણ વધારે પ્રમાણમાં ઉપયોગમાં લઈ શકાય છે. આંબળાને કોઈ પણ જ્યુસમાં મિક્સ કરીને એને પણ લઈ શકાય છે. ગ્રીન જ્યુસ બનાવીને પણ લઈ શકાય છે, જેની અંદર તમામ પ્રકારના ગ્રીન લીફી વેજીટેબલ્સ એડ કરી એની અંદર લીંબુ, આંબળા વગેરે ઉમેરી અને ગ્રીન જ્યુસ પણ લેવાથી સારા એવા પ્રમાણમાં આપણી ઇમ્યુનિટી સિસ્ટમને આપણે બૂસ્ટઅપ કરી શકીએ છીએ. એ સિવાય વિટામિન સી જે છે એને બૂસ્ટર ડોઝમાં પણ લઈ શકાય છે. જેમ કે હાલમાં બજારની અંદર વિટામિન સી ની ટેબ્લેટ્સ મળે છે. અમુક બહુ જ કોસ્ટલી પણ હોય છે, પણ એના કરતાં પણ વિટામિન સી નેચરલ સોર્સિસની અંદર પણ બૂસ્ટર ડોઝની અંદર લઈ શકાય છે. ખાસ કરીને હુંફાળા પાણીની અંદર એક લીંબુ આખું નીચવી એની અંદર 1 ચમચી મધ, અને અગર ડાયાબિટીસ કોઈને છે તો મધ ન નાખવું, એકલું લીંબુ નાખી અને એ 1 ગ્લાસ જેટલું ડેઇલી કન્ઝમ્પશન કરવું ખૂબ જ જરૂરી છે, જેનાથી વિટામિન સી ની પૂરતા પ્રમાણમાં માત્રા શરીરને મળી શકે અને રોગ પ્રતિકારક શક્તિને ડેવલપ કરવામાં ખૂબ જ ઉપયોગી નીવડી શકે છે. તો ખાસ કરીને આનું તારણ એ નીકળે છે કે જો રોજિંદા જીવનમાં કોઈ પણ વ્યક્તિ એ પછી કોઈ પણ પ્રકારનું વર્ક કરતી હોય, એ ડેસ્ક જોબ કરે છે, ઓફિસમાં ટેબલ વર્ક કરે છે, મોડરેટ વર્કિંગ છે, કોઈ સેડેન્ટરી વર્કર છે, હેવી વર્કર છે, સ્પોર્ટ્સ પર્સન છે, યંગ એજમાં છે, ઓલ્ડ એજમાં છે, સ્ત્રીઓ છે તો એ લોકોને આઈધર પ્રેગ્નન્ટ વુમન છે અથવા લેક્ટેટિંગ મધર્સ છે, કોઈ પણ સ્ટેજની કોઈ પણ અવસ્થાની વ્યક્તિ છે તો એને રોજિંદા આહારની અંદર ન્યુટ્રિશનલથી ભરપૂર, ન્યુટ્રિશન રીચ, ન્યુટ્રિશન ડેન્સ આપણે ખોરાક આપવો ખૂબ જ જરૂરી છે. અને જે મેં આગળ કીધી એ પ્રમાણે તમામ પ્રકારની વસ્તુઓ જે છે એનો આપણે ફૂડ પિરામિડ પ્રમાણે જો ચાલીએ અને તમામ વસ્તુઓનો આપણે રોજિંદા જીવનમાં ઉપયોગ કરીએ તો ચોક્કસથી આપણે આપણા ધ્યેય સુધી પહોંચી જ શકીએ છીએ. એમાં કોઈ બે મત જ નથી. ખાસ કરીને જ્યારે કોઈ ટ્રેનિંગ છે કે કોઈ એન્ડ્યોરન્સ ટ્રેનિંગ છે, રેસિંગ છે, કોઈ પાવર ઇવેન્ટ્સ છે, તો એવા વખતે એવા ખેલાડીઓને તો સતત મોટિવેશન્સની જરૂર પડતી હોય છે. તો એવા વખતે સાયકોલોજીકલ સ્ટ્રેન્થનિંગ અને ન્યુટ્રિશનલ સ્ટ્રેન્થનિંગ, આ બંને વસ્તુ ફિઝિકલ અને ઇમોશનલ બધી રીતે એ લોકોને સ્ટ્રેન્થન કરવા ખૂબ જ જરૂરી હોય છે. તો સતત વ્યવસ્થિત બેલેન્સ્ડ ડાયટ જો કોઈ પણ વ્યક્તિને આપવામાં આવે અથવા તો આપણે પોતે લઈએ તો ચોક્કસથી આપણા શરીરની વૃદ્ધિ સારી થઈ શકે છે. આપણે કોઈ એવા રોગ છે જે સામાન્ય રીતે આપણે જોઈ શકીએ છીએ કે આજના સમયની અંદર 25-26 વર્ષની ઉંમરમાં જ યંગ એજમાં લોકોને ડાયાબિટીસ મેલિટસ થઈ જાય છે, બ્લડ પ્રેશરની તકલીફ થઈ જાય છે, કોલેસ્ટ્રોલની તકલીફ થઈ જાય છે, હૃદયની નળીઓ બ્લોક થઈ જાય છે. આટલી નાની નાની ઉંમરમાં એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી વગેરે કરાવવું પડે છે. તો આ બધી સિચ્યુએશનથી બચવા માટે એક ન્યુટ્રિશનની સમજ, પોષણ વિશેની સમજ પણ રાખવી ખૂબ જરૂરી છે. અને અગર આપણને નથી ખબર તો એક ડાયટિશિયન છે અથવા ન્યુટ્રિશનિસ્ટની મદદ લઈને ચોક્કસથી એક વેલ બેલેન્સ્ડ પ્લાન મેનેજ કરવો, આપણા પોતાના માટે એક સારો સમતોલ આહારનો પ્લાન બનાવી અને આપણે પોતે ફોલો કરવો ખૂબ જ જરૂરી છે. જેથી કરીને મારું એવું ચોક્કસપણે માનવું છે કે આવા પ્રકારના રોગથી કે બીમારીઓથી આપણે ચોક્કસથી બચી શકીએ છીએ. તો આશા રાખું છું કે અહીંયા થોડુંક પોષણ વિશેની જે સમજ છે એ હું તમને કદાચ ક્લિયર કરાવી શકી હોય. હવે મારે તમને લોકોને જે બીજી સ્લાઇડ્સમાં શેર કરવાનું છે એ 2 પ્રકારના મેં ડાયટ પ્લાન બનાવેલા છે કે જેની અંદર હું તમને અહીંયા એક સ્લાઇડ બતાવું છું. આ એક નોર્મલ
ડાયટ પ્લાન મેં તૈયાર કરેલો છે કે જેમાં રોજિંદા જીવનની અંદર લઈ શકાય એવા પ્રકારનો એક સાત્વિક આહાર છે. તો સામાન્ય માણસો પણ આને ફોલો કરી શકે. થોડા ઘણા એડજસ્ટમેન્ટ કે ફેરફારો હોઈ શકે છે, પણ એ સિવાય આઈડિયલ એક જનરલાઇઝડ પ્લાન છે. તો એના વિશે હું થોડીક અહીંયા સમજ આપીશ કે સવારે ઘણા લોકોને ઉઠીને તરત જ નાસ્તો જોતો હોય છે. તો સવારનો નાસ્તો કેવો હોવો જોઈએ? તો અહીંયા 1 કપ મેં લખ્યું છે એ પ્રમાણે ચા, કોફી અથવા તો દૂધ 200 ml જેટલું લઈ શકાય. અને સાથે નાસ્તો જો જોતો હોય છે તો એની અંદર આપણે 1 વાટકો જેટલા વેજીટેબલ પૌવા છે, અથવા ઓબ્લિક કરીને મેં અહીંયા લખ્યું છે દરેક વસ્તુને, અથવા તો 1 વાટકો વેજીટેબલ ઉપમા લઈ શકાય, અથવા તો 2 નંગ મિક્સ વેજીટેબલ પરોઠા પ્લસ લીલી ચટણી લઈ શકાય છે, અથવા 2 નંગ મિક્સ વેજીટેબલ થેપલા પ્લસ લીલી ચટણી લઈ શકાય, અથવા તો 3 નંગ ઈડલી પ્લસ નાળિયેરની ચટણી સાથે લઈ શકાય, પ્લસ 1 વાટકો સંભાર લઈ શકાય છે, અથવા 2 નંગ મસાલા ઢોસા વત્તા નાળિયેર ચટણી અને સાંભાર લઈ શકાય છે, અથવા તો 2 નંગ મેંદુ વડા અને એની સાથે ચટણી અને સાંભાર લઈ શકાય છે, અથવા 2 નંગ આલુ પરોઠા છે એની સાથે લીલી ચટણી લઈ શકાય છે, અથવા 1 વાટકો મિક્સ કઠોળની ભેળ છે, અથવા મિક્સ વેજીટેબલ મગ, મઠ, ચણા, મમરા વગેરે મિક્સ કરેલું આપણે એ રીતે મિક્સ કઠોળની ભેળ લઈ શકાય, અથવા તો વેજીટેબલ કટલેટ લઈ શકાય છે લીલી ચટણી સાથે. તો આવી રીતે વેરિએશન્સ પણ ખૂબ જ હોવું જરૂરી છે. સાથે જો લઈ શકાતું હોય તો કોઈ પણ એક ફળ, સિઝનલ ફ્રૂટ જે છે એ લઈ શકાય છે 100 ગ્રામની માત્રાની, અથવા તો સાથે નાસ્તામાં ન ફાવે તો સવારનો નાસ્તો અને બપોરના જમવાની વચ્ચેનો જે ઇન્ટરવલ છે એ 2 કલાકની વચ્ચેના ઇન્ટરવલમાં કોઈ પણ એક ફ્રૂટ જે છે એ લઈ શકાય છે. ત્યાર પછી બપોરનું જમવાનું જે છે તો એમાં પણ ખાસ કરીને દાળ છે તો એની અંદર કોઈ પણ અલગ અલગ જે દાળ છે, મગ, તુવેર, ચણા, સફેદ અડદ છે, કાળા અડદની દાળ, તો આશરે 80 ml જેટલી, એટલે કે 1 વાટકી જેટલી માત્રાની અંદર લઈ શકાય છે. અથવા તો જો કઠોળ હોય તો લીલા મગ છે, મઠ છે, આખા ચણા છે, વાલ, ચોળી છે, એ આશરે 100 ગ્રામની માત્રામાં, એટલે કે 1 વાટકીની અંદર લઈ શકાય છે. દાળ થોડું આપણે એમાં લિક્વિડ, એટલે કે પાણીની ક્વોન્ટિટી આપણે એમાં મિક્સ કરતા હોઈએ એટલે આશરે 80 ml જેટલું થાય છે. અને કઠોળ જે છે એ પ્યોર આપણે સોલિડ ફોર્મમાં લેતા હોય એટલે એ 100 ગ્રામ જેટલી માત્રામાં એડજસ્ટ કરી શકાય. ત્યાર પછી શાક છે તો એ પણ 1 વાટકી જેટલું અમાઉન્ટ મળે, આશરે 150 ગ્રામની માત્રામાં શાક હોય. તેમાં ઋતુ પ્રમાણેના જેટલા પણ શાકભાજી મળતા હોય એ કોઈ પણ એક લઈ શકાય છે. એમાં ભીંડો છે, ટીંડોરા, પરવળ, કારેલા, દૂધી, રીંગણા, કોઈ પણ એક શાક રોજિંદા આહારમાં સાથે લઈ શકાય છે. ત્યાર પછી રોટલી તો એ 2 થી 3 નંગ જેટલું લઈ શકાય. અગર રાઈસની આદત છે, ભાત લેવાની ટેવ છે, તો રાંધેલા 100 ગ્રામ જેટલા 1 વાટકી જેટલા લઈ શકાય છે. અને સલાડની અંદર પણ ઋતુ પ્રમાણેના જેટલા પણ હાજર હોય એવા કોઈ પણ શાકભાજી છે એ બધા જ મિક્સ કરી અને લઈ શકાય છે. અને સાથે 1 વાટકી દહીં લઈ શકાય, અથવા તો 1 મોટો ગ્લાસ છાશ લઈ શકાય. એટલે 300 ml કાં તો છાશનો ગ્લાસ હોઈ શકે, અથવા તો 100 ગ્રામની એક દહીંની વાટકી, આ રીતે લઈ શકાય જમવાની અંદર. ત્યાર પછી બપોરનો નાસ્તો છે તો એની અંદર પણ 1 કપ ચા, કોફી અથવા તો દૂધ 200 ml જેટલું લઈ શકાય છે. ઘણા લોકોને ટેવ ન પણ હોય તો એને સ્કીપ કરી શકાય છે. ઘણીવાર બપોરના કોઈને ચા કોફીની ટેવ ન હોય તો એની જગ્યાએ એટલું દૂધ પણ લઈ શકાય છે. અને સાથે કોઈ નાસ્તાની પણ ટેવ હોય તો એ જગ્યાએ નાસ્તાની અંદર 2 નંગ ખાખરા છે, અથવા તો મમરા છે, અથવા તો 30 ગ્રામ એટલે કે 1 મુઠ્ઠી જેટલા શેકેલા સોયાબીન છે, ચણા, દાળિયા, શીંગ વગેરે લઈ શકાય છે. પણ કોઈ પણ પ્રકારના તળેલા ફરસાણ હોય તો એ જે છે એને આપણે એક જ સેકન્ડ, મને કોઈ મેસેજ આવે છે. ઓકે, ફાઇન. તો તળેલા કોઈ પણ પ્રકારના ફરસાણ હોય તો એને આપણે એવોઇડ કરવા જોઈએ. ત્યાર પછી જેમ સવારે એક ફળ લેવાનું છે એવી જ રીતે સાંજે પણ એક ફળ લેવાનું છે. કદાચ જો બપોરે નથી ફાવતું તો જે બપોરનો નાસ્તો અને રાતનું જમવાનું છે એની વચ્ચેનો જે ઇન્ટરવલ છે
તો એની અંદર એક ફ્રૂટને ફરીથી ઉમેરી દેવું જોઈએ. જેમ કે 100 ગ્રામ સવારે એક ફ્રૂટ લીધું છે, એવી રીતે 100 ગ્રામ સાંજે એક ફ્રૂટ લેવાનું જરૂરી છે. એટલે આખા દિવસ દરમિયાન 200 ગ્રામ જેટલું ફ્રૂટ, અને આખું એક ફ્રૂટ જ લેવાય એ ખૂબ જરૂરી છે, જેથી કરીને આખું એક ફ્રૂટ લેવાથી ફ્રૂટની સ્કિનના જે ફાઈબર છે એ શરીરને મળી શકે છે. ફ્રૂટ જ્યુસ છે તો કાં તો એ ફ્રૂટ જ્યુસ બનાવીને લઈ શકાય, પણ એને ગાળણની પ્રોસેસ કે એવું ફિલ્ટરેશન બિલકુલ ન થવું જોઈએ. એના ફાઈબર સાથે જ આખો લેવાવું જોઈએ. તો કાં તો એ રીતે ફ્રૂટ જ્યુસ લેવાવું જોઈએ ને કાં તો આખું એક ફ્રૂટ જ ખાવું જરૂરી છે. ખાસ કરીને એપલ વગેરેની સ્કીન છે તો એ સ્કીન સાથે જ લેવાય એ પ્રકારે ધ્યાન રાખવું જોઈએ. ત્યાર પછીનું રાત્રિનું ભોજન છે તો એની અંદર ખીચડી, તો ખીચડી જો કદાચ કરવામાં આવે છે તો એની અંદર પણ વેરિએશન્સ કરી શકાય, જેમ કે મિક્સ વેજીટેબલ કરી શકાય અથવા વઘારેલી ખીચડી, પીળી મગદાળ અથવા લીલી મગદાળની ખીચડી અથવા તો તુવેર દાળની ખીચડી, એમ અલગ અલગ રીતે બનાવી શકાય છે. કદાચ એવું બની શકે કે જો ખીચડી ન હોય તો એની જગ્યાએ મિક્સ વેજીટેબલ પુલાવ છે કે જીરા ભાત છે કે વઘારેલ ભાત કે સાદા ભાત વગેરે લઈ શકાય છે. અને એ સિવાય 3 નંગ રોટલી છે અથવા તો 2 નંગ ભાખરી છે અથવા તો 2 નંગ થેપલા છે વગેરે લઈ શકાય. જે પણ વેરિએશન કરવું હોય એ કરી શકાય. શાકની અંદર પણ ખાસ કરીને લીલા પાંદડાવાળી ભાજી છે તો એને રાત્રે જમવામાં ઉમેરી શકાય છે, જેમ કે મેથી, પાલક, તાંદળજો, કોથમીર, કે જેથી કરીને આખી રાત દરમિયાન જે ફાઈબર છે એ શરીરની અંદર કોઈ પણ પ્રકારના ટોક્સિન્સ છે એને પોતાની સાથે બાઇન્ડ કરે છે અને અર્લી મોર્નિંગ ડિફિકેશન પ્રોસેસ ઇઝી કરવા માટે ખૂબ જ હેલ્પફુલ છે. તો કોઈ પણ સિઝન મુજબનું શાક સાથે લઈ શકાય છે અથવા તો લીલી ભાજીને સાથે મિક્સ કરીને પણ લઈ શકાય છે. અને રાત્રે જમવામાં ખીચડી હોય તો દાળ ન લેવી, અને લીલી ભાજીના શાકમાં પીળી મગદાળ અથવા તો તુવેર દાળ છે એ ઘણીવાર ઉમેરી શકાય છે. એટલે આ રીતે લીલી ભાજી વત્તા દાળનું કોમ્બિનેશન પણ કરી શકાય છે. અને ત્યાર પછી રાત્રે સૂતી વખતે 1 ગ્લાસ હૂંફાળું દૂધ લઈ શકાય 200 ml જેટલી ક્વોન્ટિટીમાં. કોઈને જો ફાવતું હોય તો 1 થી 2 નંગ કેસર જે છે એ નાખી શકાય છે. એનો ફાયદો એ છે કે એ સારી અને પૂરતી ઊંઘ લઈ આવવા માટે ખૂબ જ જરૂરી છે. ખાસ કરીને દૂધ જે છે, ટ્રિપ્ટોફેન નામનું એમિનો એસિડ દૂધની અંદર આવેલું છે કે જે સારી ઊંઘ લઈ આવવા માટે જવાબદાર એમિનો એસિડ છે. તો દૂધ ખાસ કરીને લેવું જોઈએ. અને ઘણાને દૂધની એલર્જી હોય અને લેવું ન ફાવતું હોય તો પછી એવોઇડ કરવું. અને કેસર પણ ઘણા લોકોને ન ફાવતું હોય તો સાદું નોર્મલ હૂંફાળું દૂધ લઈ શકાય છે. તો આ થયો એક નોર્મલ વ્યક્તિ માટેનો ડાયટ પ્લાન કે જે ફોલો કરી શકાય છે. હવે બીજો એક ડાયટ પ્લાન હું અહીંયા બતાવવા જઈ રહી છું. આ જે ડાયટ પ્લાન છે એ જનરલાઇઝ્ડ ડાયટ પ્લાન છે સ્પોર્ટ્સ એથ્લેટ્સ માટે, કે જે લોકોને રમવાની હોય છે તો એ લોકોને પોસ્ટ સેશન, પ્રી સેશન, ડ્યુરિંગ સેશન કઈ કઈ વસ્તુ વચ્ચે લઈ શકાય, ઇન્ક્લુડિંગ બ્રેકફાસ્ટ, લંચ, ડિનર વગેરે. તો અહીંયા એક મેં સેમ્પલ મેનુ આપ્યું છે, તમે લોકો જોઈ શકો છો. બિફોર ટ્રેનિંગ કોઈ પણ, આ એક જનરલાઇઝ પ્લાન છે, કોઈનું કસ્ટમાઇઝ કરેલું નથી, પણ હા કસ્ટમાઇઝ જે તમે અત્યારે ડિસ્કસ કરો છો ને એ પેજ શેર નથી થતું, અત્યારે પ્રેઝન્ટેશન જ શેર કરેલું છે. અચ્છા, એક જ સેકન્ડ સર. જી મેડમ, પાછું એ ફરીથી પેજ ખોલીને ફરીથી શેર કરશો ને એટલે વિગતો દેખાશે. હાજી જી, થેન્ક યુ મેડમ. ઓકે, આઈ થિંક હવે કદાચ દેખાઈ શકતું હશે. ના મેડમ, આપના પ્રેઝન્ટેશનની લાસ્ટ સ્લાઇડ જ દેખાય છે. અચ્છા, ઓકે, જસ્ટ અ સેકન્ડ. Is it visible now? જી મેડમ, હવે દેખાય છે કમ્પ્લીટ. જી. તો મેં અત્યારે જે ડાયટ પ્લાન એક જનરલી સમજાવેલો હતો કે રૂટીનમાં નોર્મલ વ્યક્તિ માટે લઈ શકાય, એના માટેનું થોડુંક આ ફરીથી તમને થોડું દરેક લોકોને હું બતાવી દઈશ. તો આ રીતે એક સવારનો નાસ્તો છે, એમાં ઓપ્શનલ મેનુઝ જે મેં કીધા એ પ્રમાણે. ત્યાર પછી બપોરનું જમવાનું,
એના વિશેનું છે. પાર્ટિસિપન્ટ્સને મારી એક ખાસ રિક્વેસ્ટ છે કે અહીંયા સપોઝ મેં જે કોઈ પણ મારી સ્લાઇડ્સ શેર કરી હોય કે કોઈ એક્સેલ શીટમાં ડાયટ પ્લાનિંગ શેર કરેલા છે, તમને કોઈને પણ આ એક રેફરન્સ તરીકે જોતું હશે તો મારું ઈમેલ એડ્રેસ હું લાસ્ટમાં લખાવી આપીશ તમને સૌને. તો એ ઈમેલ એડ્રેસ ઉપર આપ મારો કોન્ટેક્ટ કરશો તો હું તમને લોકોને આ બધી જ એક્સેલ શીટ્સમાં ડાયટ પ્લાન્સ છે, મારી પીપીટી સ્લાઇડ્સ છે, બધી જ વસ્તુ શેર કરી શકીશ. તો અત્યારે કોઈએ સ્ક્રીનશોટ કે એવું લેવું નહીં અને અહીંયા જ તમે લોકો થોડું સમજી શકશો. હું આ બધી જ વસ્તુઓ પાછળથી તમને લોકોને શેર કરી શકીશ મારા ઈમેલ એડ્રેસ થ્રુ. તો આ એક નોર્મલ ડાયટ પ્લાન જે છે એ મેં તમને લોકોને અહીંયા સમજાવ્યો. હવેનો જે નેક્સ્ટ છે, આઈ થિંક આ જનરલાઇઝ ડાયટ પ્લાન મેં સમજાવવાનું શરૂ કર્યું હતું. તો જે સ્પોર્ટ્સ એથ્લેટ્સ છે એ લોકો માટે એક જનરલાઇઝ ડાયટ પ્લાન કેવો હોવો જોઈએ એ અહીંયા એક મેન્યુ પ્લાન મેં સેમ્પલ મેન્યુ પ્લાન લખેલું છે. તો બિફોર ટ્રેનિંગ કોઈ પણ સ્પોર્ટ્સ એથ્લેટ્સ છે તો એ લોકોને મિલ્ક ટી અથવા તો કોફીનું જો આ તો ટેવ હોય તો લઈ શકાય છે. ડ્યુરિંગ ટ્રેનિંગ જે છે તો સાથે અગર ટ્રેનિંગ ચાલતી હોય એ દરમિયાન લીંબુ પાણી છે અથવા તો બનાના છે, ખજૂર છે અથવા તો તિલ કિશમિશ એનો લાડુ બનાવીને પણ લઈ શકાય છે, અથવા તો આલમંડ વોલનટ્સ પણ એક મુઠ્ઠી જેટલું લઈ શકાય છે, અથવા તો કોઈ પણ એક ફ્રૂટ્સ લઈ શકાય છે, અથવા તો એનો ફ્રૂટ જ્યુસ બનાવીને લઈ શકાય છે. તો આ રીતે ડ્યુરિંગ ટ્રેનિંગ સાથે લઈ જઈ શકે એ વસ્તુઓ છે કે જે એની સાથે લઈ અને ત્યાં કન્ઝ્યુમ કરાવી શકાય છે. ત્યાર પછી આફ્ટર ટ્રેનિંગ એટલે કે જ્યારે ટ્રેનિંગ કમ્પ્લીટ થઈ જાય છે પછી ત્યાં જ અથવા તો ઘરે આવીને કેવી રીતે કઈ વસ્તુ લઈ શકાય છે, તો કે સ્પ્રાઉટેડ પલ્સીસ હોય જેમ કે મગ છે, ચણા છે, મઠ છે, અથવા તો એને બાફીને લઈ શકાય છે. તો 100 ગ્રામ જેટલી ક્વોન્ટિટીમાં લઈ શકાય છે જે પ્રોટીનનું પૂર્તિ કરે છે. અને ત્યાર પછી બ્રેકફાસ્ટ લઈ શકાય જેની અંદર આઈધર મિલ્ક લેવું હોય અથવા મિલ્કની જગ્યાએ ઘણાને કોઈ સ્પોર્ટ્સ સપ્લિમેન્ટ મિલ્કમાં મિક્સ કરીને લેવાની ટેવ હોય તો પ્રોટીન સપ્લિમેન્ટ લઈ શકાય છે. સાથે નાસ્તાની અંદર પણ પ્રોટીન કાર્બોહાઈડ્રેટનું બેલેન્સ થાય એના માટે પણ ધ્યાન રાખીને એ પ્રમાણેનું જ રેસીપી આપણે આપવી જરૂરી છે. જેમાં દલિયા છે અથવા તો એગ કરી છે, બોઇલ્ડ એગ છે, પોહા છે, વેજીટેબલ પોહા છે, ઓટ્સ છે, અથવા તો વેજીટેબલ ચીઝ સેન્ડવિચ છે અથવા પનીર સેન્ડવિચ આપી શકાય. જે મેક્સિમમ પ્રોટીનના સોર્સિસ છે એ કન્ઝમ્પશન થઈ શકે એનું ધ્યાન રાખવું જોઈએ. પોરીજ છે જેની અંદર મૂગદાલ પોરીજ આપી શકાય છે, મૂગદાલ ચીલા આપી શકાય, બેસન ચીલા છે, આપણે ચણાના જે ખમણ થાય છે, ખમણ ઢોકલા છે, સાબુદાણા ખીચડી છે. આ પ્રકારે અલગ અલગ બ્રેકફાસ્ટમાં આપણે વસ્તુઓ આપી શકાય છે. કે આ તમામ પ્રકારની જે રેસીપી છે એમાંથી પ્રોટીન, હાઈ પ્રોટીન અને હાઈ કાર્બોહાઈડ્રેટ, જેથી કરીને પોસ્ટ ટ્રેનિંગ વધારે પ્રમાણમાં જે કાર્બોહાઈડ્રેટ અને પ્રોટીન લોસ થતો હોય છે એનું ફુલફિલમેન્ટ થવા માટે થઈને જરૂરી છે. ત્યાર પછી નેક્સ્ટ જે છે એ લંચ છે. આઈધર ફ્રૂટ્સ ને એ બધું જે છે ફ્રૂટ જ્યુસીસ એ એના ડ્યુરિંગ ટ્રેનિંગ એને કન્ઝમ અથવા તો ડ્યુરિંગ ટ્રેનિંગ કન્ઝમ્પશન કરી લીધું છે તો બ્રેકફાસ્ટ અને લંચની વચ્ચે ફ્રૂટ્સ લેવાની જરૂર નથી. તો લંચની અંદર દાલ, રોટી, રાઈસ અને વેજીટેબલ્સ એની રિક્વાયરમેન્ટ પ્રમાણે લઈ શકે છે. એમાં કોઈ પણ વસ્તુ એ આવી શકે છે કે જેમ મેં હમણાં નોર્મલ જનરલાઇઝ પ્લાન સમજાવે એમાં પણ મેં કીધું કે ઋતુ પ્રમાણેના મળતા તમામ પ્રકારના શાકભાજી છે એ બધી જ વસ્તુઓને આમાં પણ આપી શકાય છે. સ્પોર્ટ્સ એથ્લેટ્સ છે તો એની રિક્વાયરમેન્ટ કદાચ વધારે હશે તો એની જેટલી રિક્વાયરમેન્ટ હોય એટલું એને કન્ઝમ્પશન માટે આપી શકાય છે. સાથે સલાડ્સ છે અથવા તો દહીં છે, રાયતું છે અથવા તો સૂપ છે, આવું કોઈ પણ એક વેરિએશન સાથે આપી શકાય છે. ત્યાર પછી બપોરના હાઈ ટી કે જેની અંદર એને કદાચ જો આદત હોય અને ટી અથવા તો કોફી લેવાની ટેવ હોય તો એ લઈ શકાય છે, અથવા તો દૂધ લઈ શકાય છે. આમાં પણ મેં જેમ કીધું એમ પ્રમાણે બ્રેકફાસ્ટમાં ઘણા લોકોને પ્રોટીન સપ્લિમેન્ટ સ્કૂપ એડ કરી અને લેવાનું કીધું હોય અથવા તો લેતા હોય તો એવી જ રીતે હાઈ ટીમાં પણ ઘણી વખત એવું બની શકે કે એ બપોરના ટાઈમમાં દૂધની સાથે પ્રોટીન સપ્લિમેન્ટ મિક્સ કરીને લેવાનું હોય અથવા તો સપ્લિમેન્ટ બીજા કોઈ મિલ્ક સાથે મિક્સ કરીને લેવાના હોય તો એ લઈ શકાય. અને સાથે અગર એ લોકોને રિક્વાયરમેન્ટ છે અથવા તો
એ લોકોની ન્યુટ્રિશનલ રિક્વાયરમેન્ટ પ્રમાણે એ લોકોને આપવું જરૂરી બને છે. તો એવા વખતે એ લોકોને નાસ્તાની અંદર ખાખરા છે, અથવા તો દાબેલા ચણા છે, અથવા તો બિસ્કિટ કોઈ પણ આવે છે એ દઈ શકાય છે, અથવા તો પોહા ચેવડો છે, અથવા તો શીંગની ચીક્કી, તલની ચીક્કી એ આપી શકાય છે, અથવા તો ચણાના લોટના બેસન લડ્ડુ જે આપણે બનાવીએ છીએ તો એ બનાવીને આપી શકાય, અથવા ઘણીવાર ડ્રાયફ્રૂટ મિક્સ ચીક્કી આપી શકાય. અને મગની દાળનો શીરો છે, અથવા તો ડ્રાય જે આપણે મિક્સ ફ્રૂટ રોસ્ટ કરીને આપી શકાય, અથવા તો ડ્રાયફ્રૂટ જે છે એ શીરોની અંદર મિક્સ કરીને એવા પ્રકારનો ડ્રાયફ્રૂટ રીચ પ્રોટીન રીચ શીરો આપી શકાય છે. તો જેથી કરીને એ લોકોની મેક્સિમમ પ્રોટીનની જે રિક્વાયરમેન્ટ છે એ ફૂલફિલ કરાવી શકાય છે. ત્યાર પછી ઇવનિંગ સેશન કદાચ જો હોય તો ડ્યુરિંગ સેશન એ લોકોને કેરી કરી જવા માટે થઈને એપલ જ્યુસ છે, અથવા તો બીજા કોઈ પણ પ્રકારના ફ્રૂટનો જ્યુસ છે એ બનાવીને આપી શકાય છે. અહીંયા ઓબ્લિકમાં તમે લોકો જોઈ શકો છો એ પ્રમાણે ઓરેન્જ જ્યુસ, અથવા વોટરમેલન જ્યુસ, અથવા પાઇનેપલ, અથવા તો લીંબુ પાણી આપી શકાય છે. અને ઘણા એથ્લેટ્સ એવા હોય કે જે લોકોને કોકોનટ વોટર પણ ફાવતું હોય તો દઈ શકાય છે. ક્યારેક એવું બનતું હોય છે કે એકાદી બે વ્યક્તિમાં કે કોકોનટ વોટરથી કદાચ ગેસ્ટ્રિક ટ્રબલ થઈ શકતી છે, પેટમાં ચૂક આવે છે, અથવા તો ગેસની તકલીફ થઈ જાય છે, તો કોકોનટ વોટરને એવોઇડ કરવું. અને એ સિવાયના જે અહીંયા મેન્શન કરેલા છે એવામાંથી કોઈ પણ એક જ્યુસ આપણે આપી શકાય છે. ત્યાર પછી આફ્ટર સેશન એ લોકોનું સેશન પૂરું થઈ જાય પછી એ લોકો શું લઈ શકે, તો અગેન પ્રોટીન શોટ્સ આપવાનું છે. તો ત્યારે પ્રોટીન સપ્લિમેન્ટ કોઈ ના આપવા કરતા નેચરલ પ્રોટીન સોર્સિસની અંદરમાંથી આપણે કાર્બોહાઈડ્રેટ અને પ્રોટીન શોર્ટ્સ માટે થઈને બોઇલ્ડ પોટેટો આપી શકીએ, અથવા તો રતાળું જે છે સ્વીટ પોટેટો જેને કહી શકાય, તો બાફેલું રતાળું આપી શકાય છે, અથવા તો કેરેટ છે, બીટ જેને કહેવાય છે બીટરૂટ આપી શકાય, અથવા તો કોલીફ્લાવર છે, અથવા તો બાફેલી શીંગ આપી શકાય છે, તો બાફેલા સોયાબીન આપી શકાય છે, અથવા તો સોયાબીનને બદલે સોયા ચંક્સ છે, અથવા તો સોયા નગેટ્સ છે એ આપી શકાય છે. તો જે પ્રોટીનના રીચ સોર્સિસ છે એમાંથી આપણે એને આપવાનું છે. આશરે 30 ગ્રામની અમાઉન્ટ, એટલે કે અગેન એક મુઠ્ઠી જેટલું અમાઉન્ટ આપણે આપી શકીએ છીએ. ત્યાર પછી નેક્સ્ટ જો એ લોકોને ડાયરેક્ટ ડિનર આપવું હોય તો એ રીતે પ્લાન કરી શકાય. નહીતર વચ્ચેના પીરિયડની અંદર, એટલે કે સેશન સાંજના કમ્પ્લીટ થાય ત્યાર પછી ડિનર, એની વચ્ચેનો જે ગાળો છે 2 કલાકની સાઈડનો, એમાં એક ફ્રૂટ આપી શકાય છે, જેથી કરીને એનર્જી લેવલ કાર્બોહાઈડ્રેટ થ્રુ મેન્ટેન કરાવી શકાય છે. ત્યાર પછી ડિનર, તો ડિનરની અંદર પણ શરૂઆતમાં એ લોકોને અગર મિક્સ વેજીટેબલ સૂપ આપી શકાય, અથવા તો કોઈ પર્ટિક્યુલર ટોમેટો સૂપ છે, અથવા તો સ્પિનચ સૂપ છે, એવી રીતે આપી શકાય છે. અને સાથે સાથે ખીચડી આપી શકાય છે. સાથે તો મિક્સ દાળની ખીચડી હોઈ શકે છે, આઈધર એમાં થોડું બદામ ને એવું એડ કરીને આલમંડ ને પણ મિક્સ કરાવી શકાય છે. બધા પ્રકારના શાકભાજી મિક્સ કરીને મિક્સ વેજીટેબલ ખીચડી પણ આપી શકાય, અથવા તો ગ્રીન મગદાળ છે, પીળી મગદાળ છે, એની પણ એકલી એક ખીચડી બનાવીને આપી શકાય છે. અને સાથે કોઈ પણ એક ઋતુ પ્રમાણેનું શાક જે આપણે બનાવેલું હોય છે એની અંદર લીલા પાંદડાવાળી શાકભાજી, અથવા તો કોઈ પણ એક લીલું શાક એ મિક્સ કરીને એનું વેજીટેબલ્સ બનાવીને આપી શકાય છે. અને હા, ઘણી વખત ટેસ્ટ બર્ડ અફેક્ટ કરતા હોય કે એકનું એક પેટર્નમાં મોનોટોનસ ન લાગે, તો એના માટે થોડું આપણે ગ્રેવી વાળું ને એવું કરી અને પણ વેજીટેબલ્સ ને એવું બધું નાખી અને મિક્સ વેજીટેબલ્સ પણ બનાવીને આપી શકાય. સાથે બાજરો છે, અથવા તો જુવાર છે, એની નાની રોટલી અથવા તો રોટલા ટાઈપ બનાવીને પણ આપવું જોઈએ, જેથી કરીને એનું એક વેલ બેલેન્સ્ડ, એમાં તમામ પ્રકારના મિનરલ્સ, વિટામિન, કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન બધાનો સમાવેશ થઈ અને એક બેલેન્સ્ડ એનો પ્લાન ડિનરમાં એને મળી રહે છે. ત્યાર પછી સાથે અથવા તો પછી જમી લીધા પછી, જેને આપણે ડેઝર્ટ કહી શકીએ, એવું કોઈ પણ સ્વીટ વસ્તુ જે કાર્બોહાઈડ્રેટ રીચ છે, તો એમાં કોઈ સ્વીટ ડીશ આપી શકાય છે, જેની અંદર સેવૈયા છે, અથવા તો શીરો છે, અથવા તો આઈસ્ક્રીમ છે, સુખડી છે, મગદાળ શીરો છે, અથવા તો રવાનો શીરો કે ખીર, કોઈ પણ એક સ્વીટ તમે લોકો જોઈ શકો છો. ગુલાબજામુન, રસગુલ્લા જે રીતે ઓપ્શન્સ આપેલા છે, એમાં કોઈ પણ જે ફાવતું હોય
જે લોકોને મિલ્કની એલર્જી હોય છે તો એ લોકોને મિલ્કની કોઈ પ્રોડક્ટ આપી જ નથી શકાતી, તો પછી એમાં કોઈ સ્વીટ મિલ્કની આપવાનો કોઈ પ્રશ્ન જ નથી રહેતો. પણ હા, જે લોકોને મિલ્કની એલર્જી નથી તો એને મિલ્કની સ્વીટ અથવા તો મિલ્ક હાઈ ટીમાં, બ્રેકફાસ્ટમાં વગેરેમાં આપી શકાય છે. બીજી ખાસ એક વસ્તુ કહી દો, અહીંયા બેડ ટાઈમ ઉપર પણ મેં લખ્યું છે કે 250 ml મિલ્ક આપવું જરૂરી છે. જે મેં કીધું એ પ્રમાણેનું રીઝન એક જ કે પૂરતી ઊંઘ લેવા માટે દૂધમાં રહેલું જે ટ્રિપ્ટોફેન છે એ ખૂબ જ અગત્યનું એમિનો એસિડ છે, તો એ ખૂબ જરૂરી હોવાથી આપી શકાય. પણ ઘણા લોકોને મિલ્કથી ગેસ્ટ્રિક ટ્રબલ થતી હોય છે તો એ ન આપવું જોઈએ. અને ઘણા લોકોનું એ પણ હોય છે સ્પોર્ટ્સ એથ્લેટ્સમાં કે પ્રોટીન સપ્લિમેન્ટ્સ લેવાતા હોય દૂધની સાથે, તો પ્રોટીન પ્લસ દૂધની અંદર રહેલું પ્રોટીન એટલે બંને વસ્તુ મિક્સઅપ થવાથી ઘણી વખત હેવી ડાયજેશન સિચ્યુએશન થઈ જતી હોય છે અને એના પરિણામે ખૂબ બેલ્ચિંગ લાગતું હોય છે, એટલે પેટમાં ખૂબ ભરાવો થઈ જતો એવું લાગે, પાચન શરીરમાં ન થતું હોય એવું લાગતું હોય અને ભરાવાના કારણે સતત ઇનડાયજેશન જેવું ફીલ થયા કરતું હોય છે. તો એ ઘણી વખત ઓવર પ્રોટીનના કારણે પણ થઈ જતું હોય છે. માટે ઓવર પ્રોટીન ન થાય એનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. જ્યાં સુધી બને ત્યાં સુધી નેચરલ ફૂડ સોર્સિસમાંથી જો આપણે એની રિક્વાયરમેન્ટ ફૂલફિલ થાય છે તો કોઈ પણ પ્રકારના પ્રોટીન સપ્લિમેન્ટ સજેસ્ટેબલ નથી મારી દ્રષ્ટિએ. ઘણી વખત એવું હોય કે કોઈ એથ્લેટ્સ છે તો પહેલેથી એમને કોઈ સજેસ્ટ કરેલું હોય ને લેતા હોય તો જુદી વાત છે, પણ જ્યારે પ્રોપર એક ડાયટ પ્લાન બનાવીને જ્યારે એને આપવાનો હોય ત્યારે એની રિક્વાયરમેન્ટ જો નેચરલ ફૂડ સોર્સિસમાંથી જ કમ્પ્લીટ થઈ જતી હોય ને ફૂલફિલ થઈ જતી હોય ત્યારે બને ત્યાં સુધી એને પ્રોટીન સપ્લિમેન્ટ આપવા જરા પણ જરૂરી નથી. તો એ વસ્તુનું અહીંયા ખાસ ધ્યાન રાખો કે ઓવર પ્રોટીન કોઈ પણ રીતે ન થવું જોઈએ. નેચરલ ફૂડ સોર્સિસમાંથી કદાચ કોઈ પ્રોટીન લેવાશે તો તકલીફ નથી, પણ વધારાનું જે પ્રોટીન સપ્લિમેન્ટ લેવાતું હોય છે ખાસ કરીને દૂધની સાથે, તો એ આ પ્રકારની ગેસ્ટ્રિક ટ્રબલ કરી શકે છે, બેલ્ચિંગ કરી શકે છે, ઓવર પેલું પ્રોટીનના કારણે ઇનડાયજેશનની તકલીફ કરી શકે છે. માટે ડાયટ પ્લાનિંગ વખતે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું કે સપ્લિમેન્ટ્સ પર બને ત્યાં સુધી આધારિત, સપ્લિમેન્ટ્સ ઉપર જ એનો આધાર છે એવું નહીં રાખવાનું, એવું બિલકુલ થવું જ ન જોઈએ આમ તો. એટલે નેચરલ સોર્સિસને મહત્વ આપીને તમામ પ્રકારનું આપણે સોર્સિસ જોયા, એમાંથી એને જેટલી રિક્વાયરમેન્ટ છે એ પ્રમાણેનું જ એને વસ્તુઓ મળી રહે એ પ્રમાણેનું પ્લાન હોવું જોઈએ. તો આ એક તમે લોકોએ જોયું કે આ મેનુ પ્લાન છે અને એના માટેની થોડીક એક ઇન્સ્ટ્રક્શન્સ છે એ હું તમને બતાવી દઉં. તમે લોકો અહીંયા જોઈ શકો છો ઇન્સ્ટ્રક્શન્સ મેં થોડી આપેલી છે કે એક ખેલાડીઓએ જ્યારે ડાયટ પ્લાન ફોલો કરે છે, શરૂ કરે ફોલો કરવાનું, ત્યારે એને કેવા પ્રકારની વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ. કે ફક્ત એને સામે મેનુ પ્લાન મૂકી દીધું અને હવે એને બસ મંડે ટુ સેટરડે અથવા તો મંડે ટુ સન્ડે એને આ રીતનું જ એક મેનુ ફોલો કરવાનું છે, તો એમાંથી વાત પૂરી નથી થઈ જતી. એને સાથે સાથે ઘણી બધી વસ્તુઓ સમજવી પડે છે. એક ન્યુટ્રિશનિસ્ટ તરીકે પણ તમારી એવી જવાબદારી છે કે તમારે એને કમ્પ્લીટ વસ્તુ સમજાવવી પડે છે. કે એને આપણે કહી દઈશું કે ભાઈ એને પનીર 25 ગ્રામ લેવાનું છે, પણ એકચ્યુઅલી 25 ગ્રામ પનીર એટલે શું એ જ એને ન ખબર હોય, તો કે ભાઈ આપણે એમ કહીએ કે એક પીસ એટલે એ 25 ગ્રામની ક્વોન્ટિટી કહી શકાય. તો એ ન્યુટ્રિશનિસ્ટને ખબર છે, પણ સામે સમજનાર વ્યક્તિને ખબર ન હોય, તો એના માટે થઈને ડાયટ પ્લાનની સાથે સાથે ઇન્સ્ટ્રક્શન્સનું પણ એક પેજ લખેલું હોવું જરૂરી છે. તો આ એના માટેનું એક સેમ્પલ મેં ઇન્સ્ટ્રક્શન રાખેલું છે કે કેવા પ્રકારની ઇન્સ્ટ્રક્શન એડ થયેલી હોવી જોઈએ. જ્યારે તમે કોઈ ખેલાડીને, રમતવીરને ડાયટ પ્લાન બનાવીને આપો છો, તો ડાયટ પ્લાન તો આપણે જોયો કે એ પ્રકારનો હોઈ શકે, સાથે સાથે એને તમે સમજાવ્યું, વર્બલી સમજાવ્યું હોય, તે છતાં પણ એને લખીને કઈ ઇન્સ્ટ્રક્શન્સ યાદ રહે એના માટે તમામ પ્રકારની વસ્તુઓ એડ થઈ જવી જોઈએ, જેથી કરીને એની ડાયટ પ્લાનની અંદર કોઈ પણ વસ્તુઓ સ્કીપ ન થઈ જાય કે એને પોતાને પણ ફોલો કરવાની ભૂલાઈ ન જાય. તો સૌથી પહેલા છે કે બંને પ્રકારે વેજીટેરિયન પણ મેનુ હોઈ શકે છે, નોન વેજીટેરિયન બેઝડ પણ મેનુ હોઈ શકે છે, જેવું એની લાઈફસ્ટાઈલ, જેવી એની ઇટિંગ પેટર્ન. ત્યાર પછી છે કે જો કોઈ પણ એથ્લેટ પ્યોર વેજીટેરિયન હોય તો એને વેજીટેરિયન ઓપ્શન્સ પણ ચૂઝ કરવા જોઈએ, અને નોન વેજીટેરિયન એથ્લેટ હોય છે તો એને નોન વેજીટેરિયન ઓપ્શન્સ ચૂઝ કરવા જોઈએ. ફોર એક્ઝામ્પલ, જેમ પ્રોટીનના સોર્સિસની અંદર કીધું કે મિલ્ક છે, મિલ્ક પ્રોડક્ટ્સ છે, તો
તો વેજીટેરિયન છે એ લોકો એ ઓપ્શન સિલેક્ટ કરી શકે છે. જે લોકો સ્ટ્રિક્ટલી વેગન છે તો સ્ટ્રિક્ટલી વેગન ની અંદર તો મિલ્ક પ્રોડક્ટ્સ પણ નથી આવતી, તો એવા વખતે દાળ છે, કઠોળ છે, ડ્રાય ફ્રૂટ્સ છે, બીજા બધા નટ્સ છે, એના ઉપર ભાર આપવો જરૂરી બની જાય છે. તો એ વસ્તુઓને પણ મેન્યુમાં ધ્યાન રાખવું જોઈએ. અને જે લોકો નોન વેજીટેરિયન છે તો એ લોકોને બધા જ સોર્સિસ એ લોકો માટે અવેલેબલ હોય છે, એટલે એ થોડુંક એક એ લોકોમાં ક્રેડિટ રહેતું હોય છે. નોન વેજીટેરિયન ત્યાર પછીનો પોઈન્ટ્સમાં છે કે નોન વેજીટેરિયન ઓપ્શન્સની અંદર જેટલા મેન્શન કરેલા સોર્સિસ છે એ બધા જ અવેલ કરાવી શકાય છે. અને ઓપ્શન્સમાં બ્રેકફાસ્ટ, લંચ અને ડિનરની અંદર પણ હોઈ શકે છે. જેમ મેં તમને ઓબ્લિક કરીને આગળ એક મેન્યુમાં બતાવ્યું હતું કે ભાઈ ઓબ્લિક કરીને ઓપ્શન્સ બતાવેલા હતા, એવી જ રીતે પણ જ્યારે પ્રી ઇવેન્ટ છે, ડ્યુરિંગ સેશન છે અને પોસ્ટ સેશન છે તો એમાં કોઈ સ્પેસિફિકલી ચોઇસ નથી રહેતી. એમાં બહુ લિમિટેડ હોય છે કે ડ્યુરિંગ સેશન કદાચ ફ્રૂટ જ્યુસીસ જ લેવાના હોય છે, તો એમાંથી કોઈ પણ સજેસ્ટેબલ ફ્રૂટ્સનો કોઈ પણ એક જ્યુસ સાથે કન્ઝ્યુમ કરવા માટે લઈ જઈ શકાય છે. ત્યાર પછી 5th પોઈન્ટ છે કે જે મેનુ આપેલું છે અને એની સાથે સાથે મેં ટાઈમિંગ મેન્શન કરેલો હોય તો એથ્લેટ જે છે એ એના પ્રેક્ટિસના શેડ્યુલ પ્રમાણે ટાઈમિંગ્સમાં થોડું એડજસ્ટમેન્ટ કરી શકે છે. એટલે ઘણી વખત અહીંયા મેન્શન કરેલું હોય કે ભાઈ સાંજના 5 વાગે આફ્ટર સેશન એને એક મુઠ્ઠી જેટલું કોઈ પણ એક કઠોળ લેવાનું છે કે નટ્સ લેવાના છે, તો એ 5ની જગ્યાએ ક્યારેક 5:30 થાય તો ચાલી શકે છે. એટલે એના બને ત્યાં સુધી એક મહત્વની વાત કે જ્યારે કાઉન્સેલિંગ શરૂ કરવાનું હોય તો ત્યારે કાઉન્સેલિંગ શરૂ કરતી વખતે જ ખેલાડીનું શું શેડ્યુલ છે એ એક ન્યુટ્રિશનિસ્ટે જાણી લેવું જરૂરી છે, જેથી કરીને એના શેડ્યુલ પ્રમાણેના જ ટાઈમિંગ મેન્યુમાં એડજસ્ટ થઈને કરાવી શકાય. ન્યુટ્રિશનિસ્ટ છે એને ખબર હોય કે ખેલાડીને 5:30 સેશન કમ્પ્લીટ થઈ જશે તો 5:30નું જ એને પ્લાન રાખવું જરૂરી છે. એટલે આવું કોઈ મિસમેનેજ ન થાય, મિસમેચ ન થાય એના માટે થઈને કાઉન્સેલિંગ સેશન વખતે જ તમામ ડિટેલ જાણી લેવી જરૂરી બને છે. એ કોઈ પણ વ્યક્તિનું ડાયટ પ્લાન બનાવતા હોય, ફક્ત એથ્લેટનું એવું નહીં, સામાન્ય વ્યક્તિમાં કોઈને પણ ડાયટ પ્લાન જ્યારે બનાવવાનું છે ત્યારે સામેવાળી વ્યક્તિનું વર્કિંગ શેડ્યુલ છે, એનું ઈટિંગ પેટર્ન છે, એનો જમવાનો સમય છે, આ તમામ વસ્તુની જાણકારી લીધા પછીનું જ એક મેન્યુ પ્લાન, કસ્ટમાઇઝ મેન્યુ પ્લાન બનવું જરૂરી છે, જેથી કરીને તમારે બનાવેલા ડાયટ પ્લાનની અંદર એરર આવવાની શક્યતા બિલકુલ નહીવત રહે. ત્યાર પછીનો પોઈન્ટ છે 6th પોઈન્ટ કે ક્વોન્ટિટી જે છે એ એની રૂટીનની ડેઇલી કેલરીની રિક્વાયરમેન્ટ પ્રમાણે ચેન્જ થતી હોય છે. એટલે રમતવીર જે છે એની રોજિંદી સપોઝ ફોર એક્ઝામ્પલ રોજની એની રિક્વાયરમેન્ટ 3500 કિલો કેલરીની છે તો ઘણી વખત એનું એ પોસ્ટ ટ્રેનિંગ છે, એનું સેશન્સ ચાલતું હોય એટલા માટે એનું વર્કઆઉટ ખૂબ હેવી રહેતું હોય તો બની શકે કે એની 3500 કિલો કેલરીની રિક્વાયરમેન્ટ હોય, પણ 1-2 મહિના પછી જ્યારે એનું સેશન્સ કમ્પ્લીટ થઈ જાય છે, કોઈ ફિઝિકલ એક્ટિવિટી કે વર્કઆઉટ નથી રહેતું હોતું અને બ્રેક ઇવન ટાઈમ ચાલતો હોય છે, ત્યારે એવા સમયની અંદર રેસ્ટિંગ પીરિયડ ચાલતો હોય તો રેસ્ટિંગ પીરિયડની અંદર એની રિક્વાયરમેન્ટ 3500 કિલો કેલરી જેટલી નથી રહેતી, એ ઘટી જઈ શકે છે. તો આ રીતે કેલરી અને ફૂડની ક્વોન્ટિટીમાં પણ એડજસ્ટમેન્ટ સમયાંતરે આવે છે. ત્યાર પછી જે બાકીની તમામ વસ્તુઓ મેન્ટેન કરેલી હોય, ફોર એક્ઝામ્પલ એક મુઠ્ઠી ડ્રાય ફ્રૂટ્સ લેવાના છે અથવા તો 1 થી 2 ફ્રૂટ આખા દિવસમાં લેવાના છે અથવા ફ્રૂટ જ્યુસીસ લેવાના છે, તો એ બધી ક્વોન્ટિટી જે છે એ રૂટીન ટ્રેનિંગ પ્રમાણે અને પ્રેક્ટિસ પ્રમાણે મેન્ટેન થતી હોવી જરૂરી છે. ત્યાર પછીના 8મો પોઈન્ટ છે કે હાઇડ્રેશન લેવલ શરીરની અંદર જાળવવા માટે થઈને કોઈ પણ પ્રકારે સામાન્ય પાણી છે અથવા તો કોઈ પ્રકારનું એનર્જી ડ્રિંક્સ છે કે કોઈ ફ્રૂટ જ્યુસીસ છે, આના થકી એને બેલેન્સ કરવું ખૂબ જ જરૂરી છે, જેથી કરીને ડ્યુરિંગ સેશન કે પોસ્ટ સેશન ડિહાઇડ્રેશનની તકલીફ ન જોવા મળે. 9મા પોઈન્ટમાં લખેલું છે કે ઓવર એક્ઝોશન પણ એવોઇડ કરવું જોઈએ. વધારે પડતું એક્ઝોશન, ખૂબ પરસેવો થઈ જાય, ખૂબ જ શ્વાસ થઈ જાય, શરીરનું ટેમ્પરેચર વધી જાય, તો એવા પ્રકારની કોઈ કન્ડિશન ન થાય એના માટે થઈને જ હાઇડ્રેશન પ્રોપર બેલેન્સ કરવું ખૂબ જ
જરૂરી બને છે. ત્યાર પછીનો 10th પોઈન્ટ છે કે મેં હમણાં જ કીધું એ પ્રકારે કે કોઈ ખેલાડી એવા હોય કે જે લોકો ન્યુટ્રિશનલ સપ્લિમેન્ટ કે પ્રોટીન સપ્લિમેન્ટ એના અથવા તો કોઈ ટેબ્લેટ કે કેપ્સ્યુલ કોઈ લેતા હોય તો એ એના રૂટીન બેઝિસમાં એને કન્ટિન્યુ જ રાખવી જોઈએ. ઓલ ઓફ અ સડન એને ડિસકન્ટિન્યુ કરી દેવાથી પણ શરીર એડજસ્ટ નથી કરી શકતું હતું, તો એના પરિણામે પણ ઘણી વખત કોઈ શરીરમાં તકલીફ ઊભી થાય. તો જે કોઈ પણ મલ્ટીવિટામિન આઈધર ટેબ્લેટ્સ લેવાતી હોય કે જે રૂટીનમાં લેવાતું હોય છે એ એઝ ઇટ ઇઝ કન્ટિન્યુ કરવું જોઈએ. પણ સર્ટેન પીરિયડ્સમાં પછી સુપરવિઝનમાં આવ્યા ડાયટિશિયનની અંડરમાં સુપરવાઇઝ થયા પછી જો જરૂર લાગે તો ડાયટિશિયન આઈધર એને કન્ટિન્યુ કરાવી શકે છે અથવા તો ડિસકન્ટિન્યુ કરાવી શકે છે. હા, ઘણી વખત કોઈ ફિઝિશિયન્સની અંડરમાં એ લોકોને કોઈ સુપરવિઝન ચાલતું હોય તો પછી જે રીતે ફિઝિશિયન્સ એ લોકોને ઇન્સ્ટ્રક્શન આપે એ પ્રમાણે એ લોકોએ કન્ટિન્યુ કરવું જોઈએ. ફિઝિશિયન્સની ઇન્સ્ટ્રક્શન વગર કોઈ પણ દવા, ખાસ કરીને દવા કે કોઈ બીજા સપ્લિમેન્ટને ડિસકન્ટિન્યુ કરવા જોઈએ નહીં. બીજું કે ન્યુટ્રિશનિસ્ટ છે એની સાથે કન્ટિન્યુઅસ એક ડાયટનું રેકોર્ડનું ફોલોઅપ થતું રહેવું જરૂરી છે. ઘણી વખત એવું થાય છે કે ઇવેન્ટ ચાલતી હોય એ દરમિયાન એથ્લેટ્સ જે છે એ કોન્સ્ટન્ટ ન્યુટ્રિશનિસ્ટના એપ્રોચ કરતા હોય છે, પણ ઇવેન્ટ એક વખત બ્રેક આવી જાય અથવા તો રેસ્ટિંગ કન્ડિશન આવી જાય એટલે સતત પછી એ લોકો ફોલોઅપ લેવાનું છોડી દેતા હોય છે અને ન્યુટ્રિશનિસ્ટ પણ સામે ફોલોઅપ આપતા હોય છે પણ એ લોકો નથી રિસ્પોન્ડ કરતા હોતા. તો આવું જે બ્રેક આવે છે ને એ બિલકુલ ન થવું જોઈએ, કારણ કે એનાથી થાય એવું કે જે બંને સાઈડથી લીધેલી મહેનત છે એને કોઈ એક આપણે ગોલ સુધી નથી પહોંચાડી શકતા હોતા. એટલે એવું બને ત્યાં સુધી ન થવું જોઈએ. ફોલોઅપ સતત લેવાતું રહેવું જોઈએ. અને બીજું કે જે વ્યક્તિ કન્સલ્ટેશન લે છે, એથ્લેટ છે કે કોઈ પણ વ્યક્તિ, એને પ્રોપર એનું પોતાનો રિકોલ સતત ફોલોઅપ થકી આપતો રહેવો જોઈએ. તો આ એક બહુ મહત્વની વાત છે કે અનફોર્ચ્યુનેટલી એવું જ થતું હોય છે કે ડાયટ પ્લાન ફોલો કરવું કોઈને ગમતું હોતું નથી. અગર કોઈ બીમારી સાથે સંકળાયેલ વ્યક્તિ હોય એને તો વધારે બોજારૂપ લાગતી હોય છે આ વસ્તુ, પણ હકીકતમાં એવું ન થવું જોઈએ. અને વ્યવસ્થિત રીતે એક એપ્રોચથી જો એને પોઝિટિવ લઈ અને જો ફોલો કરવામાં આવે તો ચોક્કસ એનું સારું પરિણામ મળી શકે છે. અને બને એટલું જેટલું મેક્સિમમ કમ્યુનિકેશન એક ન્યુટ્રિશનિસ્ટ કે ડાયટિશિયન સાથે જો રાખવામાં આવે તો એને બનાવેલો જે પ્લાન છે એ સામેવાળી વ્યક્તિને ચોક્કસથી હેલ્પફુલ થઈ શકે છે. અને બીજું કે જ્યારે ડાયટ પ્લાન બનાવેલો હોય છે તો ઇન્સ્ટ્રક્શન્સમાં નીચે એનું ડિટેલ્સ, ન્યુટ્રિશનલ વેલ્યુઝ મેન્શન કરી દેવી ખૂબ જ જરૂરી હોય છે કે આ સેમ્પલ જે ડાયટ પ્લાન બનાવેલો છે એની કેટલી કેલરીઝ છે, તો કે 3500 કિલો કેલરીઝ છે. એમાંથી મળતું કાર્બોહાઈડ્રેટ જે છે એ 600 થી 700 ગ્રામ છે, પ્રોટીન છે એ 70 થી 80 ગ્રામ જેટલું મળે છે અને ફેટ 50 થી 60 ગ્રામ જેટલું આશરે મળે છે. તો કોઈ પણ વ્યક્તિ કે રમતવીર છે એને પોતાનો ડાયટ પ્લાન ફોલો કરવામાં ખબર પડે છે કે મારી રિક્વાયરમેન્ટ રોજની આટલી છે, આટલા ન્યુટ્રિયન્ટ્સની રોજિંદા મારા શરીરની અંદર જાવક થવી જરૂરી છે, જેથી કરીને પ્રોપર ફોલો કરી શકે છે. તો આ રીતે તમામ વસ્તુઓને ધ્યાનમાં રાખીને જો ડાયટ પ્લાન બનાવવામાં આવે તો આપણે આપણા ગોલ સુધી પહોંચી શકીએ છીએ અથવા તો સામેવાળી વ્યક્તિને આપણે એના ગોલ સુધી પહોંચાડવામાં ચોક્કસથી મદદરૂપ થઈએ છીએ. પણ સામે શરત એટલી જ છે કે બંને સાઈડથી કોન્સ્ટન્ટ કમ્યુનિકેશન રહેવું જોઈએ, ફોલોઅપ રહેવું જોઈએ, ફોલોઅપ બ્રેક ના થવું જોઈએ. ઘણા એવા ફેક્ટર્સ આવી જતા હોય કે જેથી કરીને વચ્ચે બ્રેક આવી જાય, તો બને ત્યાં સુધી એવા કોઈ હર્ડલ્સ ના આવે એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો આ સાથે અહીંયા મારું સેશન કમ્પ્લીટ કરું છું અને આશા રાખું છું કે તમને સૌને બનતી મારાથી જાણકારી તમને મદદરૂપ થઈ હશે. અને સાથે સાથે હું મારું ઈમેલ એડ્રેસ પણ તમને સૌને મેન્શન કરી દઉં છું અહીંયા, જેથી કરીને તમે લોકો મને ઈમેલ એડ્રેસ પર એપ્રોચ કરશો તો હું તમને આ જેટલી પણ સ્લાઇડ્સ ને જે કંઈ પણ હશે તો હું તમને શેર કરી દઈશ. Just a second. મારું ઈમેલ એડ્રેસ હું અહીંયા મેન્શન કરી આપું છું.
મારું ઈમેલ એડ્રેસ છે drnishitabakshi@gmail.com. અહીંયા આપ સૌ લોકો જોઈ શકશો. તો આ ઈમેલ એડ્રેસ ઉપર આપને કોઈને કંઈ સ્લાઇડ્સ જોતી હોય, ડાયટ પ્લાન સેમ્પલ મેનુ જોઈએ છે રેફર કરવા માટે, તો આપ લોકોને હું શેર કરી શકીશ. સો વન્સ અગેન થેન્ક યુ સો મચ બધા જ પાર્ટિસિપન્ટ્સને, કે ખૂબ ખૂબ આભાર મને સાંભળી એના માટે. થેન્ક યુ સો મચ. થેન્ક યુ વેરી મચ મેડમ. મેડમ આપનું ઈમેલ એડ્રેસ છે એ સ્ક્રીન ઉપર સીન નથી થયું, તો રિક્વેસ્ટ છે કે આપ ચેટ બોક્સ ની અંદર પણ એને મેસેજ કરી દેશો તો બધા પાર્ટિસિપન્ટ્સ ને મળી જશે. અચ્છા, ઓકે, જસ્ટ અ સેકન્ડ. જી આપણે ક્વેશ્ચન આન્સર સેશન, કોઈ પાર્ટિસિપન્ટ્સ ને ક્વેશ્ચન આન્સર સેશન હોય કે કોઈનો કોઈ બી ટોપિક મેડમના સેશનમાં કોઈ બી ટોપિક રિલેટેડ જો કોઈ ક્વેરીઝ હોય તો આપણી પાસે સમય છે, આપણે ક્વેશ્ચન આન્સર સેશન કરી શકીએ છીએ. ક્વેશ્ચન આન્સર સેક્શનમાં અથવા તો ચેટ બોક્સમાં આપ આપના ક્વેશ્ચન છે ડ્રોપ કરી શકો છો. સર, મેં સેકન્ડ ટાઈમ મારું ઈમેલ એડ્રેસ મેન્શન કરેલું છે, જોઈ શકાય છે કે નહીં આપ થોડું જણાવશો? મેં સેકન્ડ ટાઈમ ના મેડમ, અહીંયા નથી વિઝિબલ થતું. એક વખત આપ સ્ક્રીન શેર ઓફ કરીને ફરીથી કરશો તો દેખાઈ જશે. અચ્છા, ઓકે, હું સ્ક્રીન શેર share સ્ટોપ your કરું. notepad. Okay. Now again I'm just sharing my email address. જી મેડમ, ચેટ બોક્સમાં આપે મેસેજ કર્યો, આવી ગયું છે. જી જી. તો સૌને નમ્ર વિનંતી કે આ મારા ઈમેલ એડ્રેસ ઉપર આપને કોઈને કઈ ફાઇલ્સ જોતી હોય તો હું ચોક્કસથી શેર કરી શકીશ. ફરીથી સૌનો ખૂબ ખૂબ આભાર. જેઠવા સર, માનનીય વાઇસ ચાન્સેલર સર, ખૂબ ખૂબ આભાર તક આપવા માટે. કોઈને કઈ ક્વેશ્ચન્સ હોય, કોઈ ક્વેરીઝ હોય તો મારા ઈમેલ એડ્રેસ ઉપર પણ આપ પૂછી શકો છો. અહીંયા કોઈને પૂછવું હોય તો પણ પૂછી શકાય છે. મેડમ, એક ક્વેશ્ચન છે. હા જી, મિસ્ટર મેહુલ કરીને પાર્ટિસિપન્ટ છે, એમના તરફથી એક ક્વેશ્ચન છે. could we combine banana milk shake with protein shake at a time? ના, આઈધર તમે બનાના છે એ મિલ્કમાં મિક્સ કરી અને આઈધર બનાના મિલ્ક શેક લઈ શકો છો, અથવા તો તમારું પ્રોટીન સપ્લિમેન્ટ જે છે એ મિલ્કની સાથે કમ્બાઈન કરીને પ્રોટીન શેક લઈ શકો છો, પણ બંને વસ્તુ સાથે નથી લઈ શકાતી. મેલ આઈડી નોટ વિઝિબલ યેટ એવો કોઈ મેસેજ કર્યો છે કેતનભાઈ. મેડમ, એ ચેટ બોક્સમાં મેડમે મેલ ડ્રોપ કરી દીધો છે, મેલ આઈડી એમનો. જી જી. તો એ વિઝિબલ છે બધામાં. જી. Good afternoon. જી. Myself Viraj. My topic is બસ પછી જી, કોઈ બીજા ક્વેશ્ચન્સ દેખાતા નથી, તો આપણે મેડમનો ખૂબ ખૂબ આભાર, તમામ ઓર્ગેનાઇઝિંગ સભ્યો અને તમામ ઓર્ગેનાઇઝિંગ કમિટી વતી અને સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટી વતી મેડમ આપનો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ વેરી મચ. જી, આપણે આપણા આજના બીજા સેશન માટે સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીના એક જ ખૂબ જ કોર ટીમના મેમ્બર ડોક્ટર નિસર્ગ પાઠક, કે જે કોઈ પણ યુનિવર્સિટીના પ્રોજેક્ટ હોય એમાં પિવટિંગ રોલ પ્લે કરે છે અને ખૂબ જ એક્ટિવલી પાર્ટિસિપેશન એમનું હોય છે. તો આજના આપણા એક્સપર્ટ સેશન માટે હું ડોક્ટર નિસર્ગ પાઠક, કંટ્રોલર ઓફ એક્ઝામિનેશન સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીને ઇન્વાઇટ કરીશ કે આજનું સેશન, ટેકનિકલ સેશનનું સેકન્ડ સેશન છે એ કન્ડક્ટ કરે. ડોક્ટર નિસર્ગ પાઠક સર, પ્લીઝ.
Very sorry for interruption. There is some internet issue at my end. So, That's completely okay, sir. I think I am now audible. Ji, sir. Audible, sir. So, on behalf of Swarnim Gujarat Sports University, first of all, would like to welcome all the esteemed professors who are associated with college and the university, who are actively working for sports, whether they are from pharmacy, from engineering, from computer, MCA, diploma. I might feel that there can be few of the participants who has their core strength lying with different technological degrees, pharmacy, computer, mechanical, and being passionate about sports, handling the sports of their institution. So first of all, from Swarnim Gujarat Sports University, I really wanted to go down to all those faculties who have their core strength lying with some other technological field, but actively working for a good cause. That is called the invigoration of physical education and sports in technical side. I wholeheartedly thank Honorable Vice Chancellor Dr. Arjun Singh Rana sir for providing the opportunity to me, at least to interact with the fraternity who is dealing with sports. The aim and objective of this FDP was laid down when the Swarnim Gujarat Sports University had an MOU with Gujarat Technological University. There was a very good saying by the Honorable Vice Chancellor Sir of GTU, Professor Dr. Naveen Bhai Sheth Sahib, that they wanted to integrate technology in sports and want to integrate sports in technological education. So this is the first step towards the success of that thought. I have been given an opportunity to interact with the faculties on some different topics. Maybe the nutrition we did physical education and need of the day. We read about the exercise and periodization and all. Here, whatever I'm going to present is the brainchild of Honorable Vice Chancellor Sir Dr. Arjun Singh Rana sir. That is, each one of you is working at your institution with wholeheartedly entire year for sports and physical education. But there is a lacuna at the synthesizing of those activities at college or university level. The entire tune becomes the rhythm is with synthesizing all the bits and pieces at a level. So there was a thought process to have a common sports framework, activity framework, for which each peer team member of Swarnim Gujarat Sports University has worked upon, given their thoughts, given their inputs. Not only that, we also have invited different director of physical education at different state universities to give their input also. And then we have come up with a certain kind of framework that can be implemented at university or college level. As in the inaugural session, the Honorable Vice Chancellor Sir Dr. Naveen Bhai Sheth sir has said that GTU has organized many FDPs and technical functions for all different lines and all different fraternities. This is the first time GTU is organizing such an event for sports faculties. So why don't we take this legacy forward? Why don't we make this as an habit?
because each one of you might be dealing with sports, but have a core strength in maybe cricket, maybe basketball, maybe kabaddi, maybe something else, maybe some other game, maybe athletics. And your core strength has brought you to this field of sports. So this presentation is a mixture of an activities, what we may plan, what we may implement. What I'm using the word we, not I'm using you. We may plan, we may implement, we may execute, we may monitor at the end of year, each academic year. What is the final goal and what is the final strength? Yes, we all wanted to make Gujarat flourish at the level of different competition with gold, silver, or bronze. This is our end goal. But as I heard many a times, fitness is not a goal, but it is a process. So what we can give to our student is active living. What is required is physical literacy. The student should have an very precise mindset with him that today is Monday, I need to do X, Y, and Z activity to keep myself fit. Each one of us who is associated with sports should have a very clear mindset. This is the month of January. I have to perform X, Y, and Z activities. Could be for students, could be for the actual office work of the college or any competition. So this common activity framework, this is 3 pillars of it. I have designed the presentation deliberately in Gujarati and presenting it into English, that to cater both the audiences who is currently attached with this faculty development program. So this entire sports activity framework with common word attached to it, it is an bijective form of a program where Swarnim Gujarat Sports University is in a delivering mode, and each university, each sports faculty is in a recipient mode. This common activity framework has 3 parts: skill development, activity calendar, and activity monitoring. So this faculty development program is first of its step of this well thoughted and well crafted program by Dr. Arjun Singh Rana, Honorable Vice Chancellor, Swarnim Gujarat Sports University. So skill development, what is that? What kind of skill development we are talking about? So we are talking about the skill development in 2 separate parts. I think it's very much visible. So faculty development program is the first part and short-term training program is the second part. 2 parts skill development. What is the difference between it and what are those? I'll give you in a very brief. Faculty development program, you all are attending it. And in future also, the university is going to conduct twice a year. 70 faculty development program, we may come up with a 15 days faculty development program. This program would be spanned across sports science, sports psychology, acute sports injury and their prevention and all. Many of the topics we have tried to incorporate into this faculty development program, and what are untouched will be touched upon in future. So this 2 faculty development program in a year from Sports University will be a general
faculty development program for polishing the skill of physical education and sports to the fraternity of physical education and sports. The second part, that is a short-term training program. As what I already said, that you all have certain predefined achievements and skills in different games. So university is planning to launch a short-term training program that is of a 7-day program spanning across the different games. What it will have? It will have the rules and regulation, any new rules formation, any new regulation is formation, then tactics and techniques of the game, then officiating and the regulation of the game. The most important part which will be taken care into this are the AIU rules and AIU rules formation and competition formation of specific game. So the game what you have played is might be 70, might be 80, might be 90% known to you. But the games which are not being played by you at a professional level, university will be there to give you at least basic of all those stuff. During pandemic, university has also conducted one of the kind short-term training program in officiating in the volleyball. So that kind of program we may propose with help of all of you in future. So this is the first part of the actual framework what we have designed, that is the skill development. So before you people committing to any of the excellence, what university wants is to upskill the faculties who are involved in physical education and sports. So this FTP, you might be very much aware that whether you are from physical education and sports science, things would be very brushing and polishing of the knowledge. If you are from the other technical side, then also things would be explained in a lucid way that would be digested very easily. I just wanted to ask Chetwa sir, should I continue with this only? So the next step, what we have is 3 parts, what we already have discussed. First is skill development. Second is activity calendar. So the comes is the activity calendar. What we have activity calendar and how we have defined it. This has been defined very well by the faculty of Swarnim Gujarat Sports University. They have worked upon well on this. To name a few who already have joined this program currently, Jetwa sir and Kunal sir, they have worked upon, they have given a very good input regarding the activities of a year long. So this activity calendar has been divided in 2 parts. First is the capsule training program and second is college activity calendar. 2 things. First is, any sports or physical education teacher, they have to work upon 2 sides. First is on the side of the students and second is on the side of administrative work of college for sports only. So it has been divided in 2 parts. First is capsule training program and nutrient diet on one hand. That is, this one hand is for students. And on another hand, college activity calendar. That is, individual professors, individual directors own set of activities which he or she needs to perform a year long. So these are the 2 things where we have designed. So now we'll touch upon the first part, that would be on this side, this college khate varsh darmiyan karwani thati activity. So this is the activity calendar, a precise activity calendar of only single page. Here I wanted to make one thing very clear. Those who have joined this FTP, those who are here,
each one of you is precisely performing these activities at your end. You are doing this stuff. Only thing is, what is required is synthesizing those activity and putting this activity into a proper sequence. And what we wanted to request and to at least advocate to you people is the documentation of this activity, which is very essential. So as an administrative part, what we may propose, what we may think as in sports university, our subject experts think is, what is very much required is the first part. Fitness assessment of students who has taken admission into your first year. This will not only help you to check out the current trend in fitness to the students, but it has very, very minute upliftment of students. I'll explain you how. See, whenever new batch comes during this July, August, and September months, each person who is associated with sports conducts the sports selection trials. Who comes for the trials? Those students who at least feels that they are competent enough to take part into competitive sports. As I have played cricket, I know that I can play well. I will be willing to come for selection trial. But just in case, student is there who actually runs well, who is 100-meter sprinter, who has not got enough exposure during the school level. He or she doesn't have the inner strength or ignite that he or she should come forward and take part into 100-meter sprint race. That student is not going to come for the selection trial. But if you conduct fitness assessment test of the students, you will have a clear-cut idea about students' speed, agility, endurance, and strength, which may give you a clear idea about each individual student's strength, which is one of the core activity of a faculty who is associated with physical education and sports. It's a bit core activity. The person who are from technical background and handling sports at their college, they might feel bit technologically hurdle enough, but really wanted to encourage everyone that for fitness assessment, if we go to search on the internet, there are predefined fitness assessment tests. To name a few, I have written here. Offered physical fitness test. It is for youth general fitness test. Then there is a very, very, very well-known test. Very well-known test. That is yo-yo test, which is very famous into this cricket field. We have Harvard's step test, seat and reach, shuttle run, 100 or 50 or 30 meters run. So what we actually wanted to check here is strength, speed, agility, cardiovascular endurance, aerobic fitness, general fitness.
These are the things what you can perform at your end. Now, a person who is into the no man's land on this slide, who doesn't know that what are this small words written in a very hefty English with scientific indulgence, I wanted to show them a very simple thing, that when we talk of a Harvard a step test, which is for a cardiovascular endurance. So I also have searched it and put this on the screen, the search result, what I've got it from Wikipedia. A very simple test, very important for checking the cardiovascular endurance. That is, there is a 20 centimeter block adjacent to a person who steps up and steps down. They are required to perform it 30 times in a minute. Ask them to work the same repetition for, let's say, 5 minutes, and afterwards you check out their resting heartbeats at the end of 1 minute, 3 minute, 5 minute. Take those and put it into the formula, which is also available online, which will give you the fitness index. So those who are actually very technically agile into this sports fraternity, they can do it. And those who are coming from physical education and sports, these are the peanuts for them. These things they have learned extensively and they have worked upon this extensively. So what we can do is we can have this kind of a shuttle run for agility. You can have a T run. You can have some seat and reach for flexibility. All this tests, they have predefined calculation available on net. So we being willing to perform this test would just need to do one thing, that is go search, download, fit in the values what you have received, and you will get the result. Yes, interpretation of this result is a bit technical, where I wanted to wholeheartedly welcome all those staffs who have done testing at students' end. Our faculty will literally be willing to check the data and would help you to overcome the scenario and to interpret the results. So what is our first part is to check out the assessment of the students. And if at all, you get a basic detail regarding the buzzwords which are moving around, the obesity or uh, maybe overweighted person, maybe the person who doesn't possesses a good physical fitness. What do you mean by good physical fitness? So each test will give you the fitness index, and when the person who is in the poor physical index level, they all should be counseled for a nutrient diet. We had the session regarding the nutrient diet. So the one who possesses a very lower level of physical fitness index would be counseled for nutrient diet. And other way around also, the person who has a very agile fitness, who is very fitness freak, should also be given guidance for nutrient diet, considering him as a potential athlete for college or the university, to represent college or the university at the AIU or state or a senior national level, which is a very hard when you test a very huge amount of the student. There can be a big question roaming around that to test 500 or 600 students in every year would be very difficult. So touch me and believe me that faculties at our end are testing more than 200 students at a time of admission in half a day or so.
So when you talk of the 600 student, it would be the matter of 5 days, 6 days, or 10 days. Yes, I do respect and I do believe that a separate human resource needs to be spared and needs to be given the responsibility to carry out the test. I respect that. So if we make this thing as a year-long process, what we get is we get a clear idea that the students who has entered into the 2020 with cardiovascular endurance at the low average or average level, and if we wanted to counsel them and take them this fitness index from low average to average or average to good, how we can do it? So we can have a very simple things attached to them. That is, we may give them an capsule training program where a precise circuit training. What do you mean by circuit training? Circuit training means a sequence of exercise precise to students, and to give them a linear motions of exercises, that you should perform X, then you should perform Y, then you should perform Z, then A, then B, and C. At a one, we need to accept that in GTU, the students who are coming are from technical side. So maybe I may be, as in generally generalizing the students in a wrong way also, but at a one, we may consider it that 80 or 70% of students who are coming to this university, they are a studious students. I don't want to offend anyone that other students are not studious, but in a sense that they give importance to computer or pen and paper more than to going onto the ground. They might not be very much physically active. So what we need to give them is, we need to give them a precise, prescribed circuit training program. This is a kind of one of its kind circuit training program designed here. That how any student should be given a general physical fitness improvement program. So why this program is designed? It has been designed because what we are doing is we are checking the physical fitness assessment of this year's students, that is the current students, and we may check it their performance after a year, 6 months, 2 years. Those students who are actually following this circuit capsule training program, we may assess, and that will give you a clear idea that person's physical fitness component, that is speed, agility, endurance, and strength, those things are improving. If improving, at what extent? So this is a very simple program designed. We have a team of the professionals who has designed this. So due credit goes to faculties of physical education department and advanced training and coaching department of university, as well as the director of physical education Raksha Shakti University, for giving their inputs extensively to design the circuit training program. So what this circuit training program means, it has written A, B, then rest, then C, then A, then B again. So there are 4 circuits designed of exercise. Let's say what do you mean by the circuit? The circuit meaning is exercise A, then exercise B, then exercise C, then exercise D, then exercise E. A 5 times, B 10 times, C 15 times, D 20 times. So this training program is designed in a way that A, it's very low level of exercise where
not very high endurance or not very high speed agility is required. D is bit tougher. C is bit tougher. D is quite tougher. So in a sequence, A, then toughness goes higher, B, toughness goes higher, C, toughness goes higher, D. This is a 4-week program given as a ready reckoner to all the person who are attending here. The very evident, being a person from data science side can check out that the D letter is only visible in week 3 and week 4. Same way, letter A is only visible in week 1 and week 2. So the person slowly and gradually gets their strength building activities. So this 4-week program can be designed. This is a ready reckoner program. This is one of its kind. All people who are here good at the physical education and sports side can design their own program, can modify this program, or can give specific program based on their region and their students' ability. So let's say what is A. So A is designed here. So you may ask, based on the students' capacity to perform this circuit training program once, twice, or thrice. After the first program, the student may take rest for 2 minutes. The students may take rest of 30 seconds during each of the exercise, turn by turn. So it starts with the activity 1, which is often Surya Namaskar activity, where a person performs for 10 times. Then it goes to number 2, that is walk at a place. Then moves to 3, push up. Then sit-ups. Then arm rotation. Then arm rotation. Then crunches. Then lunges. Then cyclic crunches, then high knee. So this activity 1 to activity 9, this entire activity 1 to 9, this we call an entire circuit. This is a circuit exercise. So what we have given is, we have given them the circuit 1. This we call it as a workout A, circuit A program. The same way it goes to circuit B. Same way it goes to circuit C, and same way it goes to circuit D, right? So slowly and gradually person needs more energy to perform this activity. We need to measure their ability to perform the circuit trainings. Maybe 1 to 3 times. If students has the more strength, the repetition of the circuit can be increased from 3 to 4 times, 4 to 5 times. Maybe after 4 weeks, you may introduce some high-end exercises also where greater strength and endurance is required. So based on that A, B, C, and D, this is designed. So person starts with A, then B, then there is a rest day, then C, then again A and B. We need to make one clear idea that we need to inculcate the sports and physical activity into everybody's life. That only will take us to a greater extent of physical literacy. So now, when we started, it was in 3 parts: the skill development, then activity calendar. In activity calendar, what we have checked is, we need to check them the physical fitness part. Then we need to give them a bit circuit training so that the enhancement in their physical fitness component takes place. Student may perform this at college or university level, or maybe you may prescribe them to perform this at their home, from where they can report you,
From there, they can give you the pics, videos, everything, just in case to consider the student for the assessment in the next cycle. So the benefit of giving them a circuit training and analyzing the fitness assessment is, during this July, August and September month, each university, each colleges, they are performing sports talent identification. Talent identification can be done in two ways. What we are currently focusing and what we are currently doing is, we have an competition trials. We conduct selection trials. But what if on the day of admission, on the day of counseling, there can be a specific column for the students to write their sports achievements? You never know, a gold medalist of a school game competition can be enrolled in your BE, BTech or BPharm program, and the talent goes unnoticed for a year or two. There are individual competitions where student might have performed at the level of school game nationals also. Can be medalist of school game nationals also. So very first thing what we request is, do ask students up front and make a note of that how many students have a greater level of sports achievements. That's the first part. The second part, you organize a selection trial and person comes, performs and selects. And the third, the one who has not done anything at the school level, not a proven athlete. Second, they don't have the sense on inner ignite to get into the selection trial. So can be a long distance runner, can be a sprinter, can be any person of athlete, any kind of athleticism a person can show. Or else if the person is agile and he or she feels that he or she likes to play badminton or tennis, so you may ask them, you may train them for a certain period of time and you may check out their skill levels also. Because after doing selection trial at college or university level, what comes next is the 3 more months, that is October, November and December, where each one of us, they send their students into the specialized training or coaching camp organized at the university level. So if students who are good at the sports, you send them to a selection trial, the selected students to training or coaching. What about the students who have not turned up for selection trial? We generally forget those students. We generally don't give them a specific training considering the educational burden at their college and university level. We do respect, but we may consider this. We may consider and we may give October, November and December month where atmosphere in this region also at a level where students can work out for their physical activity and fitness. This is the era currently also where each one of us is very willing to contribute for individuals' physical fitness. Only thing what we need is the student who is just only walking or jogging or cycling or running can be given a circuit training program where a channelized activity starting from upper body to lower body, starting from hand, legs, everything. Each muscle gets a chance of the workout. So we may plan this and we may give this to the faculty, to the students, at least for the faculties also we may do it. Then this
is the month, 3 months period time, October, November, and December, where new students and students who are pursuing there, a college or the university may organize some training workshop related to nutrient diet, related to some physical fitness and training workshops, or some game related workshop, that not only the skills on ground, but skills on board, skills on presentation, skills on computers, right? So a person can able to interact with nutritionist, can interact with good renowned coach, physio, to generate an environment, to build an environment around the college for physical fitness. So this is what our October, November, and December month prescribes. Now comes January, February, and March month. These are the months where students are very much busy with AIU competitions. Maybe if in terms of percentage, how many percentage of students of a college gets into the AIU competition? Maybe in a single figure. This is what I presume. I may be wrong. Only a single figure. So what about the rest 91? We have not thought of that. But yes, now colleges and universities have come up with various sports competitions also. Why don't we have a generalized sports competition, generalize the fitness competition? We make it in sports fiesta, where the one who doesn't know how to play also get a chance to play. Can be an on-ground activity, sports fiesta, or can be an in-house activity, considering the quiz, considering an expert session, considering the calling a renowned athlete or renowned sports person to the college. Not only taking students to ground, but also giving them a fair amount of chance to interact with the personalities who are renowned in the field of sports and physical education. This we can plan it in the month of January, February, and March. So we have started with July and we reach it to March. None of this activity is presented here. None of this activity is just inputted here. These are the activities all respected faculties who have joined this WebDB are already doing it. At a one end or at another end. Everyone is doing. Just channelize and just synthesize. So what next we can plan it in April, May, June is to give a due recognition to the students who has taken part into the AIU competition at a college level also. Give them some award, take them on a stage, right? Take them on a notice board at a good note. So that will also motivate others to take part into. What we now required is reporting of a year-long activity. This is what we need to do. Reporting isn't, I think, what we have thought of at an extent, greater extent. Yes, you people are reporting. Yes, you people are, each one of us is reporting. Each one of us is preparing the report. But this reporting is only limited to the students who has taken part at the college, university, state, region, or national levels AIU competitions. What about the others? What about the other activities? First basic thing what we need is document the physical fitness components of the students and check out in a coming future that whether these components are slowly and gradually increasing, at what extent it is increasing. These two is also we are doing, but we are not writing or we are not at all documenting
that is planning of the next year's activity and budgeting of the next year's activity. Purchase of the equipments or purchase of the uniform for coming year, doing the documentation work and all. So this is a year-long activity calendar what we have thought of in our mind. So this is an one ready reckoner given it here. It is not at all that this has been followed inch perfectly, but yes, we do feel that following this will at least give us a chance to monitor the physical fitness, and at least we'll get a chance to check out the physical fitness index of college, university, or region or state. This is what the activity calendar we have thought of. We have just prepared a few more things of it. For monitoring purpose, what we can do is we can have these kind of Excel sheets mentioned or maintained. We may check out the date, we may note down the date on which the physical fitness test has taken, what is the actual component result of the physical fitness test, then had the student was willing to counsel, after counseling, has we taken their second assessment test, what is that, compare the result of the first and the second test, check out that whether it is the improving side, if it is on an improving side, at what extent it is improving. So this is what the reporting consists of. We may also report on like all students activity side, that what are the activities we have done, how many students were remain present, of which course, of which semester and all. If we are doing any kind of training, coaching or planning, we may also have a report of that. This small reports, a performance report, a student, at what level student has reached, at what level they have got off. I'm again going back and checking out that. First is activity calendar report, which has the fitness assessment test documentation. The second, what we have thought of as activity participation report, that if we have done any activity at the college level related to physical education and sports, we may have the documentation of that. Then if we are conducting training or coaching camp for specific game, then we may have it, the date, start time, and how many students have taken part of it, and of which game it was conducted. Moving to this sports performance report, what are the performance of the individual students? This reports can be cumulatively calculated for the university or the college level side, that in which sports student has taken part, and at what level they have, and what is the student's performance. This can be done it for the entire students, and then we can have it a clear idea that out of total enrollment, how many students are taking part into the sports competitions. So this is what we have it, and what we have thought of is we are thinking of to have an joint hands together for the betterment of physical education and sports. Now, why this presentation, why we are joining here, and why we are giving this information to the person who have joined. So the common sports activity framework, this has been proposed by the Swarnim Gujarat Sports University to government of Gujarat. The government has taken this thing as a positive note. They've started working on it, and from government side, it will be notified to all the universities and colleges to follow the framework. So then there was a clear instinct and discussion regarding this presentation, that why don't we make the actual core strength of physical education and sports regarding this. You are very welcome with your views, your points on this common activity framework. We may improve this. We may come up with something new or add on to this. The platform is open. I sum up my presentation here. I request
all the panelists, Dr. Jetwa sir, Dr. Kunal Desai sir, Akash Gohil sir also. We have, if at all we have any a question or anything is there, we may discuss upon. Otherwise, we may end up the session. Jetwa sir. Thank you very much, Pathak sir, for the valuable information shared with all the participants of this FDP program. Thank you, sir. I think there was one question that has been. Okay, sir. There is one question in question answer section. It was nice explanation about the sports calendar along with the academic calendar and framework. Issue is my technical college have no dedicated sports faculty and whom this duty is given have many other academic, non-academic tasks to do simultaneously. What can we do? Thank you, sir. Thank you very much. Acha, I think Dr. Akash Gohil sir wants to add something. Good evening, all of you, sir. Good evening, sir. થોડું આ ક્વેશ્ચનના જો આપની અનુમતિ હોય તો જણાવવા માંગીશ. જી પ્લીઝ સર. હા, જનરલી આ જીટીયુ એફિલાઇટેડ કોલેજીસમાં મેક્સિમમ સ્પોર્ટ્સ કોઓર્ડિનેટર જે તે અધર સબ્જેક્ટના લોકોને જ નિમવામાં આવે છે અને આપણે આ ફેકલ્ટી ડેવલપમેન્ટ પ્રોગ્રામનો ઉદ્દેશ્ય એટલા માટે જ છે કે જે કોઈ બી ફેકલ્ટીઝને એઝ અ સ્પોર્ટ્સ કોઓર્ડિનેટર કે કોલેજને જવાબદારીઓ આપેલી હોય તો વેલ ઓર્ગેનાઇઝ આખું પ્લાનિંગ પૂરા યરલી કરી શકે એટલા માટે જ આપણે આ ફેકલ્ટીનું આયોજન કરીએ છીએ અને ટેકનિકલ યુનિવર્સિટીમાં આ ઇસ્યુ આપણે વધારે રહે છે એઝ એ ડાયરેક્ટર ઓફ સ્પોર્ટ્સ પીટીઆઈ કે એના માટે. અને આજનું જે લાસ્ટ સેશન હતું હું એવું માનું છું કે કોઈ પણ આ લાસ્ટ સેશનના આધારે પૂરા યરલી પ્લાનિંગ ઇઝીલી કરી શકે જેથી વધુ ને વધુ સ્ટુડન્ટ્સ એનો બેનિફિટ રહેશે અને સંસ્થાને પણ બેનિફિટ મળશે. Thank you, all of you. Thank you, sir. Thank you very much. So during the presentation also, I have reiterated 2 to 3 times that we do believe that you all are from different technical side. You do have your academic commitments also. So with respect to this, what we feel here is this task is not at a level where person needs to have a full-fledged, wholehearted, activities are related and yes, you do need to give due indulgence and due respect to this. But if at all, couple of faculties who join hands together for this, not only the one who is only in charge of sports, but the other faculties who do take parts when it comes to playing cricket, when it comes to play some badminton or volleyball in college, other faculties who do take part for playing or utilizing their leisure activity time for the sports activities. If we join hands together, if you have couple of faculties willing to work for it, it is not impossible or difficult to conquer this task. What we need is, if you need some technical help, you have our email address and contact. I literally request all the persons who have joined should contact university for help, and Swarnim Gujarat Sports University will really provide you the technical support whatever you need. So with this note, if we don't have any other question or any discussion point, so I may invite Jetwa sir or Kunal sir maybe to take over the session and do the proceedings for the same. Thank you very much, Pathak sir. Thank you very much, Dr. Akash sir, for your valuable inputs for the raised issue. Thank you very much.
I think there is not any other questions in the chat box even. So with the permission of the experts and the other panelists available here, we may conclude the day for. Thank you, Jetwa sir. Thank you very much. With this note, I just wanted to make one thing very clear here. Entire presentation is delivered and entire plan has been prepared. So the one who is delivering the presentation and the one who has actively prepared the plan is from computer background, not from physical education and sports background. So જો કોઈ પણ ભૂલ થઈ ગઈ હોય તો આઈ એમ સોરી, કારણ કે ફિઝિકલ એજ્યુકેશન અને સ્પોર્ટ્સના ખૂબ એક્સપર્ટ્સ લોકો સામે બેસી અને આ વિશે કંઈ પણ કહેવું એ મારા માટે ઘણું અઘરું હતું. બાકી ફેકલ્ટી ડેવલપમેન્ટ પ્રોગ્રામ યુનિવર્સિટી દ્વારા ત્રીજો છે, પહેલા અને બીજા ફેકલ્ટી ડેવલપમેન્ટ પ્રોગ્રામ અને મે બી ત્રીજામાં પણ ઘણી બધી વખત એન્કરિંગ કરવાનો ચાન્સ મળ્યો છે. આજે ફર્સ્ટ ટાઈમ ટેકનિકલ સેશન ડિલિવર કર્યું. I really wanted to thank Dr. Arjun Singh Rana sir, who has given me the chance. અને સૌથી પહેલું મારું રિએક્શન હતું જ્યારે મને આવું એક્સપર્ટ સેશનનું કીધું ત્યારે મારા રિએક્શનના વિટનેસ ડોક્ટર જેઠવા સર અને કુનાલ સર અહીંયા સાથે જ છે. સો they may have a very good smile on their face after entire session. Thank you, Dr. Arjun Singh Rana sir. Thank you, Professor Dr. Naveen Bhai Sheth sahab. Thank you, Registrar, Gujarat Technological University, Khair sahab. Thank you, Registrar, Swarnim Gujarat Sports University, Sanjay Joshi sir. અને એન્ટાયર ટીમ જીટીયુ સાઇડથી અને સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટી સાઇડથી કે જેણે આ એફડીપીનું આયોજન કર્યું છે. હજી ભવિષ્યમાં આવા એફડીપીનું આયોજન થઈ શકે જો બંને સાઇડથી ટીમ એટલી જ વિલિંગલી વર્ક કરશે, કારણ કે લીડર છે એને 100% કમિટમેન્ટ સાથે આગળ વધવું છે. વિથ ધીસ નોટ I conclude today's session. Thanks for joining. Do join again tomorrow. Sir, if any specific instruction for tomorrow's session, floor is to you. Now I'm signing off. Thank you. Thank you Pathak sir. पार्टिसिपेंट्स के लिए सभी के लिए एक इंस्ट्रक्शन है. कल के लिए भी सेम टाइमिंग रहेगा. 1400 आवर्स पे हम लोग अपना फैकल्टी डेवलपमेंट प्रोग्राम है वो कमेंस कर देंगे. Thank you all participants. Thank you Dr. Akash sir. Thank you very much.